अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेश आनंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद। नमो वितरागाय, नमो अरिहंताणं, नमो सिद्धाणं, नमो आय रियाणं, नमो वत्सायाणं, नमो लोए सब साहुणं। ऐसो पंच नमुकारो सब पावपणासरो मंगलानंच सव्येसि परमं हवै मंगलम्। ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय। जय सच्चिदानंद। प्रत्यक्ष दादा भगवान ने साक्षी है, वर्तमाने महाविदे क्षेत्र में विचरता तीर्थंकर भगवान श्री सिमंधर स्वामी ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूं छूं। वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूं छूं। 33 कोटि देवी देवताओं ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूं छूं। वितराग शासन देव देवियों ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूं छूं। निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूं छूं। आ क्षेत्रना रक्षक देवी देवताओं ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूं छूं। आखा ब्रह्मांडना जीव मात्रना रियल स्वरूप ने अत्यंत भक्तिपूर्वक नमस्कार करूं छूं। जगत भरना संत पुरुषोनु योगबल, जगत भरना सत पुरुषोनु योगबल, अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योगबल, समस्त विश्वनु कल्याण करो, कल्याण करो, कल्याण करो। अने कल्याण करवानु निमित्त बनवानी अम सौ महात्माओने परम शक्ति आपो, शक्ति आपो, शक्ति आपो। जगतना सर्वजीवो सुख अने शांति ने पामो,
जगत ना सर्व जीवो समाधान ने पामो, जगत ना सर्व जीवो मोक्ष ने पामो, जगत कल्याण हो, जगत कल्याण हो, जगत कल्याण हो। जय सच्चिदानंद। प्रश्न पूछेलो छे, कर्म एटले शुं? कर्म एटले शुं? बेसिक वस्तु साइंस कहे छे, कर्म एटले क्रिया नहीं, कर्म एटले भाव। शुं कीधुं? आपणा बधा जवाबो साइंस ना बेज ऊपर हशे, रिलिजियस ना बेज ऊपर नहीं होय। अने साइंस बधा माटे केवुं होय? एक सरखुं। जगतना तमाम धर्मो क्रिया ने कर्म कहे, साइंस भाव ने कर्म कहे छे। ले कर्म एटले शुं? कर्म एटले भाव। भाव सेनाथी बंधाय? तो के भाव आशय थी बंधाय। सेनाथी? आशय एटले इंटेंशन। आशय कई रीते नक्की थाय? तो के ते समयनु तमारू जेवु ज्ञान दर्शन होय एवो आशय अने एवो भाव। ज्ञान दर्शन कया आधारे होय? तो के पाछला अवतारनु डेवलपमेंट, वर्तमान संजोग अने वर्तमान ज्ञान, आ त्रणना आधारे तमारू ज्ञान दर्शन होय। एना आधारे आशय नक्की थाय, एना आधारे भाव नक्की थाय, भावथी कर्म नक्की थाय, अने कर्मनुं फल पछी नेक्स्ट बर्थमां मळे। आवी आखी आ साइंटिफिक साइकल छे। केवी छे? એટલે આપણે એટલું સૂક્ષ્મ બતાવીએ છીએ કે લોકો સમજી શકે, કારણ કે આ સાયન્સ હજારો વર્ષો સુધી લોકોને કામ લાગશે। આ સાયન્સ છે, રિલિજિયસ નથી। કર્મ એટલે શું એ પેલું આવી ગયું। હવે કર્મ કોને કહેવાય? કર્મ કોને કહેવાય? તો કે કર્મ એને કહેવાય કે જેનું ફળ રિલેટિવ સત્યમાં જ આવે। શેમાં આવે? સનાતન સત્યમાં ના આવે। ફળ એટલે જ રિલેટિવ સત્ય। શું કીધું? હવે તમને મનમાં પ્રશ્ન થવો જોઈએ આટલા બધા સત્સંગ પછી કે કેવળ જ્ઞાનનું એ બીજ પડે છે અને એનું એ ફળ, તો તમારે પૂછવું જોઈએ કે પછી આ તો આ બીજને ફળનું એવું પૂછવું જોઈએ તમારે? હું તો કહીશ, પણ તમારે મને પૂછવું જોઈએ। તમારે અત્યાર સુધી સાંભળ્યું છે, હું કંઈ પણ બોલું એમાં તમને તરત વિઝન ઉત્પન્ન થઈ ગયું છે કે ભાઈ અમને રિલેટિવ સત્ય કીધું તો કેવળ જ્ઞાનનું બીજ છે ને કેવળ જ્ઞાનનું ફળ મળે છે, તો એને રિલેટિવ સત્ય ના કહેવાય, તો આ શું કહેવાય? એવું પૂછવું જોઈએ? હું જવાબ આપવા તૈયાર છું। સમજાય છે ને? આ રીતે તમે ધીમે ધીમે સાયન્ટિસ્ટ બનો। શું કહું છું? હું જે કહું એમાં તમને પ્રશ્ન ઊભો થવો જોઈએ, જો જ્યાં વિજ્ઞાનથી આગું પાછું લાગે તો પાછું શું એમાંથી સાયન્સ નહીં। અમારા દર્શનમાં કોઈ જગ્યાએ ખામી ના હોય, પણ પ્રેઝન્ટેશન કેવું હોય? સંજોગાધીન હોય। હવે કોઈ પણ ભાવનું ફળ, ભાવ એ રિલેટિવ સત્યમાં જ આવે, પણ કેવળ જ્ઞાનનું એ બીજ પડે છે અને બીજનું પાછું શું આવે છે? પણ એ રિલેટિવ સત્ય કહેવાતું નથી। તો એ શું છે? એ ભાવનું ફળ છે? તો કે ના, તમામ પ્રકારના અજ્ઞાન નાશ થાય પછી એ ઓટો મોડથી બીજ પડે છે। તમને જો મારો સત્સંગ સાંભળ્યો હોય તો, કારણ કે એમાં પાપ પુણ્ય હોતું, અજ્ઞાનનો નાશ થાય એટલે જ કેવળ જ્ઞાનનું બીજ પડે। અને નેક્સ્ટ પ્રશ્ન એનું શું આવે? હવે મારો સંસારી ભાવ તો છે જ નહીં, કારણ કે અજ્ઞાન શું થઈ ગયું? અજ્ઞાન હોય તો રિલેટિવ સત્યનો મારો ભાવ હોય ને, પણ અજ્ઞાન ના હોય તો? એટલે કેવળ દર્શન થઈ જાય એટલે કેવળ જ્ઞાનનું બીજ પડે, એ ઓટો મોડથી પડે। જો મારા શબ્દો તમે સાંભળ્યા હોય તો, એમાં પુરુષાર્થ હોતો, કારણ કે હવે સંસારી કોઈ ભાવ રહ્યો, અજ્ઞાન હોય ત્યાં સુધી એમ થાય કે મારે આમ કરવું છે, મારે આમ મેળવવું છે, મારે આમ અનુભવવું છે, આવો બધા સ્ટેજીસ આવે, પણ જયારે અજ્ઞાન ખલાસ થઈ ગયું એટલે પછી ઓટો મોડથી કેવળ જ્ઞાનનું બીજ પડે અને નેક્સ્ટ બર્થમાં કેવળ જ્ઞાનનું ફળ આવે। એટલે અહીંયા આગળ
આ જે બીજ પડે છે તે ઓટો મોડથી છે, બીજા બધા બીજ પુરુષાર્થથી છે. દેટ ઇઝ ધ લાઈન ઓફ ડિમાર્કેશન. સમજાય મારી વાત? સમજાય? એટલે કેવળ જ્ઞાનનું બીજ ઓટો મોડ છે, અજ્ઞાનનો નાશ થયો એટલે હવે એક જ ભાવ છે ને તે ઓટો મોડ છે. મારે મારું સ્વરૂપ જ સંપૂર્ણ અનુભવવું છે, બીજો કોઈ ભાવ નથી. સ્વરૂપ અનુભવવું એ રિલેટિવ સત્ય નથી, એ સનાતન સત્ય છે. એટલે અજ્ઞાન નાશ થયું એટલે આ ભાવ ઓટો મોડથી થાય, એનું રિઝલ્ટ પણ કુદરત આપે છે એટલે એ પણ ઓટો મોડથી છે. ને રિલેટિવ સત્ય કહેવાતું નથી, કારણ કે કેવળ જ્ઞાન શાશ્વત છે. રિલેટિવ સત્ય ક્યારે કહેવાય? કે જેનું કર્મનું ફળ ટેમ્પરરી હોય ત્યારે આવે ને જતું રહે એને ફળ કહેવાય, પણ જે પરમેનન્ટ હોય એને ફળ કહેવાય. એટલે કેવળ જ્ઞાન કેવું છે? પરમેનન્ટ છે એટલે એને ફળ કહેવાય નહીં. પૂર્ણ કેવળ આપતાવાણી 14:3 અને 5:286 પૂર્ણ કેવળ દર્શન એટલે શું? દાદા ભગવાનનું છે. પૂર્ણ કેવળ દર્શન એટલે શું? કે જે સમજવાની ચીજ સંપૂર્ણ સમજી લીધી, બાકી ના રહી. જે સમજવાની ચીજ સંપૂર્ણ સમજી લીધી, બાકી ના રહી, જાણવાનું કશું બાકી ના રહ્યું અને એને સંપૂર્ણ જાણી લીધું અને જગતમાં કોઈ ચીજ જાણવામાં બાકી ના રહે, એનું નામ કેવળ જ્ઞાન લખ્યું છે. કેવળ દર્શનમાં બધું સમજમાં આવે અને કેવળ જ્ઞાનમાં આવે. કેવળ જ્ઞાન એટલે જ્ઞાનમાં સંપૂર્ણ થઈ ગયું કહેવાય. કોઈ પણ પ્રદેશ ઉપર આવરણ નહીં, અનંત પ્રદેશોનું બધું આવરણ તૂટી ગયેલું. એટલે સંપૂર્ણ સમજમાં આવી ગયું એનું નામ કેવળ દર્શન. અને જ્ઞાનમાં આવે વિગતવાર પોતે બીજાને પણ સમજાવી શકે ત્યારે કેવળ જ્ઞાન કહેવાય. પોતાની સમજમાં બેઠું, ગેરમાં બેઠું એને કેવળ દર્શન કહ્યું. અને પેલું સમજમાં નહીં આવવાનું સમજમાં આવે તે કેટલું, એટલા જ પૂરતું કે ખરેખર હું આ નથી, માટે હું શુદ્ધાત્મા છું એ વાત સાચી છે એવું મને લાગે, એવી પ્રતીતિ બેસવી ઉપશમ સમકિત. અને આ તો બધું સમજમાં આવી જાય, કેવળ દર્શન કોક જીવને થઈ જાય. કેવળ દર્શન કોક જીવને થઈ જાય એવું આ સહાયક સંકિત, નહીં તો સહાયક સંકિત થાય જ નહીં. કૃપાળુ દેવે પોતે પણ એમ કહ્યું કે સહાયક સંકિત છે, પણ એ બહાર પડી ગઈ વાત, તે લોકોએ ટીકા કરવા માંડી. એટલે એમણે કહ્યું કે અમને સહાયક સંકિત ના હોય તો પણ અમને સંકિત તો છે જ. શ્રીમદ રાજચંદ્ર, એટલે ભલે આપણા શાસ્ત્રોએ ના પાડી પણ સંકિત તો છે જ. શાસ્ત્રમાં લખેલું સહાયક દર્શન નથી, આ કાળમાં સંકિત જ નથી ને, એટલે એ ક્રમિક માર્ગમાં બધું ના પાડી છે. આ બધા 10 પ્રકારના ભાવો વિચ્છેદ ગયા છે આ કાળના હિસાબે. દિવ્ય ચક્ષુને એ બધું ના હોય, એ કહે છે કે આ તો અક્રમ વિજ્ઞાન છે એટલે ઉત્પન્ન થયું છે. એટલે આ દાદા ભગવાને સહાયક દર્શન ને સહાયક સંકિત અને કેવળ દર્શન આ ત્રણે એક જ પાડ્યું છે. એટલે ટૂંકમાં દર્શન ઉપર ભાર મૂક્યો છે. એના પ્રમાણે છે સહાયક દર્શન, સહાયક સંકિત, એ જ કેવળ દર્શન. સમજાયું? કેવળ દર્શન કહો, સહાયક દર્શન કહો. આ જગત સંબંધી બધું અનુભવમાં આવી ગયું સૈદ્ધાંતિક રીતે, એનું નામ કેવળ દર્શન. હવે બાકી શું રહ્યું? તો આનાથી મુક્ત એવા હું શુદ્ધાત્મા છું. હવે એનું બીજ પડે એટલે નેક્સ્ટ બર્થમાં શું આવે એનો અનુભવ થાય. એટલે માતાના ગર્ભમાંથી સ્પષ્ટ વેદન. કેવું? સ્પષ્ટ વેદન એટલે આત્માનો સંપૂર્ણ અનુભવ. પછી પુરુષાર્થ હોય એટલે કેવળ દર્શન સુધી જ પુરુષાર્થ છે. સમજાયું ને તમને? કોઈ પણ ભાવ કરો એનું ફળ રિલેટિવમાં જ હોય. મારે તીર્થંકર છું છે એનો ભાવ પણ રિલેટિવ કહેવાય, કારણ કે કોઝ અને ઇફેક્ટ છે અને એન્ડ વાળું છે. એન્ડ વાળું હોય એને રિલેટિવ સત્ય કહેવાય, એન્ડલેસ હોય એને સનાતન સત્ય. આ ડેફિનેશન થઈ ગઈ. શું થઈ ગઈ? હવે આપણે કોઈ પણ વસ્તુ વિચારીએ તો આપણે સમજવું કે બિગિનિંગ અને એન્ડ છે તો રિલેટિવ સત્ય. તમે મહાવીર કહો તો રિલેટિવ સત્ય, શુદ્ધાત્મા કહો તો સનાતન સત્ય. સમજી ગયા? જેની બિગિનિંગ અને એન્ડ હોય એ બધું શું કહેવાય? રિલેટિવ સત્ય. તીર્થંકર પણ શું કહેવાય? રિલેટિવ સત્ય. પણ કેવળ જ્ઞાન સનાતન સત્ય.
એટલે દરેક બાબતમાં જો સિદ્ધાંત મૂકશો તો ખુલાસો મળી જશે. આ જગત રિલેટિવ સત્યમાં જ ફસાયું છે, કારણ કે એમાં પઝલ છે ડેફિનેશનમાં. શું છે? કારણ કે વ્યૂ પોઈન્ટ આવે છે. જ્યારે આપણે સાયન્સ મૂક્યું એમાં વ્યૂ પોઈન્ટ ના હોય. સનાતન સત્ય અને વ્યવહાર સત્ય પછી ગયું બે ડિવિઝન. આ જગતમાં વ્યવહાર સત્યના ડિવિઝનના પઝલ છે. શું છે? એક રામને માને, એક કૃષ્ણને માને, એક મહાવીરને માને, એક શિવને માને, એક સ્વામીને માને. એ આ બધું રિલેટિવ સત્ય છે. એમાં બધા શું છે? ડિફરન્સીસ છે. પણ સનાતન સત્યમાં હોય ના હોય. એટલે આ જાણીએ તો આ બધું વ્યવહાર સત્ય રૂપી અજ્ઞાન શું થઈ જાય? ઉડી જાય. ધેટ્સ ઇટ. અજ્ઞાન નાશ કરવાનું સ્ટેજ છે. ના, પરમેનન્ટ ના કહેવાય. અપગયું કહેવાય પરમેનન્ટ. એક આ બાજુ આપી દેજો, આ બાજુ. તમે જે વાત કરી કે જે આપણે ભાવ કરીએ છીએ, ભાવની વાત ચાલતી હતી જ્યાંથી ચાલુ થયું, તો ભાવ તો સૂક્ષ્મ થાય ને, તો એનું ફળ જે કર્મના રૂપે નીકળે છે મિકેનિકલ કેવી રીતે કન્વર્ટ થાય છે? કુદરતી રચના, લો ઓફ નેચર. પણ જે ભાવથી કર્યો તો ડિસ્ચાર્જમાં એ ભાવમાં ના આવવું જોઈએ? બીજ નાખેલું એનું ફળ આવે ને સાહેબ. હા, પણ અત્યારે હું આંતરિક કરતો હોય કે આને આને મારો છે, કોકને આપણે દાખલો લઈએ છીએ, કોક ખીચું કાપ્યું હોય કે એવું કંઈક કરીને આપણે પછી એના જે રીતે કહીએ છીએ કે આને મારો જોઈએ સરખી રીતના, પછી વોઇસ મોટો કરજો તો રેકોર્ડિંગમાં આવશે, ત્યાંથી કરો. કે આને સરખી રીતના મારવો જોઈએ, એને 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 વારંવાર કરે છે, એને મનમાં ને મનમાં આપણે આગાઉ પારીને નથી કર્મો બાંધી લેતા આપણે એને જે ક્યાં કર્મો કહે છે તો મને શબ્દ નથી આવડતો, પણ એ જે કર્મો આપણે કરી લઈએ છીએ, આંતરિક કરી લઈએ છીએ સૂક્ષ્મ, હવે સૂક્ષ્મ જે છે પણ એનું ફળ આપણને રિયાલિટીમાં દ્રવ્ય થ્રુ મળે છે, પછી તો એ કન્વર્ટ કેવી રીતે થાય છે? એ ભાવ, ભાવ તો દ્રવ્ય નથી તમે કીધું, તો એ ભાવ કર્યો એ આંતરિક કાલી દ્રષ્ટિ કરી, તો એ કન્વર્ટ થઈને મેકેનિકલ ફોર્મમાં કેવી રીતે આવ્યું? એ જ કુદરતી રચના ને. કુદરતી રચના દેનારના એ પાર્ટિસિપન્ટ છે. આપણે જે બધા એક એક્ઝામ્પલ આપો તો એનું ક્લેરિફિકેશન કરો. હવે જવાબ તો શોર્ટમાં આ છે, પણ તમે તમારા એક્ઝામ્પલનું ક્લેરિફિકેશન. ઓકે, આપણે એ જ લઈએ કે આપણે કોઈ ભાઈ આવો ભાવ કર્યો, એનું રૂપક આવું આવ્યું, એટલે હું તમને રૂપક કઈ રીતે બને એ તમને સમજાવી દઉં. ઓકે, એક જ એક્ઝામ્પલ તમે આપણે જે દાખલો લેતા હતા એ જ લઈએ કે આનો હું તમને મર્મ રૂપે કહું છું, કહું ખીચું કાંઈતરું ને કર્યું કે કંઈક એવું કંઈક ગુનો કર્યો, આપણે આગળ ઊભા છીએ ને આગળ ઊભા ઊભા પછી આપણે આ મનમાં ને મનમાં ગાળો દર વખત કર્યા જ રાખે છે ને એને મારવા જોઈએ ને એને આવવાના એ બધું. હવે એ જે ભાવો કર્યા એ કર્મો બંધાણા. ઓકે, એ ભાવો કર્યા એ કર્મો બંધાણા. હવે એ કર્મો બંધાણા એટલે પછી આવતા ભાવમાં કે નેક્સ્ટ ભાવમાં જ્યારે આવશે બધું કાળક્ષેત્ર બધું પાકશે ત્યારે એનું પરિણામ આવશે. હવે એ આવે છે એ મેકેનિકલ ફોર્મમાં રિયાલિટીમાં આવે છે. તો ઓલા તો મેં ભાવ્યા હતા એ તો આંતરિક રીતે કહી રહ્યા હતા, તો આ કેવી રીતે કે મેકેનિકલમાં આવે છે? એની આંતરિકમાં જ ના આવવું જોઈએ સૂક્ષ્મમાં? એટલે આ સમજવાનું છે કે આપણે કોઝ નાખીએ છીએ એની જે ઇફેક્ટ આવે છે એ ઇફેક્ટને મિકેનિકલ ફોર્મમાં કઈ રીતે ટ્રાન્સફર થાય છે. શું થાય છે? કઈ રીતે મિકેનિકલ ફોર્મમાં ટ્રાન્સફર થાય છે? તમે ભાવ કરો છો એ સૂક્ષ્મ છે, બરાબર છે, અને રિઝલ્ટ આવે છે શું છે? સ્થૂળ છે. બરાબર છે, બરાબર છે. હવે તમારો પ્રશ્ન એ છે કે આ સૂક્ષ્મ ભાવનું સ્થૂળમાં કન્વર્ઝન કઈ રીતે થાય છે? ધેટ્સ યોર ક્વેશ્ચન. યસ, બરાબર છે, બરાબર. ઓકે, એનો પહેલો આન્સર છે કે સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ. બીજો આન્સર છે છ તત્વો. શું છે? છ તત્વો. યા, અને છ તત્વોનું સ્થૂળ ફોર્મ, વિઝિબલ ફોર્મ, એને સફરિંગ છે. સફરિંગ કહે છે. શું કહે છે? સફરિંગ, સફરિંગ. એટલે આપણે કોઈના માટે ખરાબ ભાવ કર્યો આ અવતારમાં, બરાબર, એ ભાવ દેખાતો નથી,
પણ રિઝલ્ટ દેખાય છે. બરાબર છે, આ એક ક્વેશ્ચન છે. એ વિઝિબલ છે, બરાબર છે, અને ફિઝિબલ છે, બરાબર, પણ ભાવ વિઝિબલ નથી, નથી, સૂક્ષ્મ છે, બરાબર છે. હવે કે છે કે એનું ફળ આપણને સ્થૂળમાં કઈ રીતે મળે છે, એ તમારો ક્વેશ્ચન છે. તો કે છે કુદરત એવું કે છે કે તમે જે કોઝ નાખ્યું એ કોઝનું છ તત્વોમાં રૂપાંતર થઈ જાય છે રિઝલ્ટ વખતે. આત્મા એટલે કે ચેતન, જળ, ગતિ સહાયક, સ્થિતિ સહાયક, ટાઈમ એન્ડ સ્પેસ. હવે તમે દાખલો લઈએ કે મેં કોઈને મારવાના ભાવ કર્યા, હવે હું મારું છું, એ રિઝલ્ટ આવ્યું. શું આવ્યું? જળ તત્વ છે, ગતિ સહાયક છે, સ્થિતિ સહાયક છે, સ્પેસ તત્વ છે અને ટાઈમ તત્વ છે. આ છ તત્વોનું સંમેલન એનાથી બનતી અવસ્થા એને કુદરતી રચના કહેવાય. અને કુદરતી રચના એ કુદરતી કાનૂનથી બન્યું છે અને કુદરતી કાનૂન તમારા કોઝને આધારે છે. તો આનો અર્થ એ થઈ શકે સાથે કે કુદરતી રચનાથી આ ફળ જ્યારે ડિસ્ચાર્જ થાય છે ત્યારે પરિણામમાં આ છ તત્વો ભાગ ભજવે છે અને એ ભાગમાં એ પરિણામ આપે છે. તો એ જ્યારે આપણે ભાવ કર્યો ત્યારે એ તત્વો મોજૂદ હોવા જોઈએ બાંધવા માટે પણ હોય જ ને. એ સૂક્ષ્મ રૂપે છે ને, અહીંયા સ્થૂળ રૂપે આવે છે. એટલે આ સૂક્ષ્મ રૂપે છે એનું પરિણામ પૂતગલ બાંધીએ છીએ, પૂતગલ બનાવે છે એ, પછી મેકેનિકલ ફોર્મમાં આપણે જે કહીએ છીએ એ રીતે એનો સ્વભાવ આપે છે, જે રીતે બાંધ્યું છે ચેત. રાઈટ, રાઈટ, ઓકે. એટલે ટૂંકમાં આપણે હું સમજવા માટે કરતો હતો કે આપણે કંઈક બટેટાવાળું કે મસાલાવાળું બનાવ્યું હોય, જેવું તીખું મોળું આ છે એ બનાવ્યું, તૈયાર થઈ ગયું ને ખાધું, ત્યારે ડિસ્ચાર્જ થયું, ત્યારે ડિસ્ચાર્જ થાય ત્યારે એ જ પ્રમાણે એની તીખા હશે, એની ખાટા હશે, કારા હશે, અહીંયા કસાયો છે એ. એટલે એનું કમ્પેરિઝન એવું થયું, કારણ કે સૂક્ષ્મ અત્યારે દિવ્ય ચક્ષુ વગેરે એમને જ વિચાર કરવાનો છે ને પિક્ચર બાંધવા માટે. પ્રિન્સિપલ સમજી લો, કોઈ પણ કોઝ છ તત્વો વગર ના હોય, કોઈ પણ ઇફેક્ટ છ તત્વો વગર ના હોય, અને છ તત્વનું કોઝ એને કુદરત કહેવાય, છ તત્વની ઇફેક્ટ અમને દેખાય નહી પણ સમજાય કે આ કોઝ અને ઇફેક્ટ કઈ રીતે આવે છે. પણ આ એક્સપ્લેનેશન દર્શન રૂપે, સિદ્ધાંત રૂપે, એ આ કાળનું સર્વશ્રેષ્ઠ જ્ઞાન છે. આ કાળ આનાથી આગળનું કોઈ સાયન્સ જ ના હોય, આનાથી નીચેનું બધું જ હોય. શું છે? બરાબર છે. શ્રદ્ધાને આધારે છે, એના આધારે સિદ્ધાંત ઉપર કશું જ ના હોય, કારણ કે યુનિવર્સલ ટ્રુથ લો છે ને. ઇટ ઇઝ નોટ અ ઇન્ડિવિડ્યુઅલ લો, ઇટ ઇઝ નોટ લો created by the person, it is a law of nature. એનાથી આગળ શું હોય? કશું ના હોય. સ્વામીજી, એ તમે કઈક લાસ્ટ યર કઈક સમષ્ટિ કે કમ્પ્યુટરમાં બધું ફિટ થઈ જાય ને એમ, એ જ ને આ કે એક વખત આપણે ભાવ કરીએ ને પછી. બરાબર છે. એટલે અહીંયા અહીંયા તમારા છ તત્વોના જે ભાવ છે, પાંચ તત્વો વત્તા આત્મા, એ ભાવ સમષ્ટિ નામના કોમ્પ્યુટરમાં ફિટ થાય એનું મિકેનિઝમનું આ રિઝલ્ટ મળે છે. આજે આજે અહીંથી આપણે કોઈને કોઈને આપણે મેસેજ મોકલાવીએ અને એને મળી જાય છે, એ શું છે? મિકેનિઝમ જ છે ને. તમે કોઈને વિડીયો મોકલાયો અને એના ઇન્ડિયામાં મળી ગયો તો એ શું છે? ઇટ ઇઝ નોટ વિઝિબલ, યુ કેન સી, જોઈ શકો તમે કે અહીંથી મેં મેસેજ મોકલાયો એ તમને દેખાય છે, ત્યાં એને મળી જાય છે, પણ કેવી રીતે આવ્યો એ ખબર પડતી નથી. એને ભૌતિક સાયન્સ કહેવાય, પણ વચ્ચેનો ભાગ આપણને દેખાતો નથી. એવો આધ્યાત્મિક સાયન્સ છે કે જેમાં વચ્ચેનું ના દેખાય, એક્સેપ્ટ કેવળ જ્ઞાન, એક્સેપ્ટ કેવળ કેવળ જ્ઞાની ને દેખાય. સમજાય છે? આપણે તમે જે કીધું એમાં ખ્યાલ આવી ગયો કે છ તત્વ
આ રિસ્પોન્સિબલ જ્યારે ડિસ્ચાર્જ થાય છે ત્યારે એનો ભાગ ભજવવા, એવી રીતે ટુ થિંક કે એ ભજવવા માટે બાંધવામાં એ પણ સાઈત હોવા જોઈએ. ખ્યાલ આવી ગયો. અને પછી અવસ્થામાં એ ડિસ્ચાર્જ થઈ જાય એટલે અવસ્થાનો એન્ડ આવે એટલે પાછું પોતાનો મૂળ સ્વભાવ તો પાછો છ છ તત્વ નો કેવો રહે એનો એ એટલે તત્વ નો નાશ થાય નહીં પણ તત્વને આધારે ઊભી થતી અવસ્થાનો નાશ થાય છે. સમજાય છે? સ્વામીજી એમ સાંભળ્યું છે કે આમ તો ઇટ હેપન્સ એટલે આ બધા સહાયક છે, એ કરતા વ્યવસ્થિત કરતા નથી પણ સહાયક છે. ચાર તત્વો એટલે ઇટ જસ્ટ હેપન્સ એના માટે કયો ને? ચાર તત્વો મૂળ ચેતન અને જળ બે તત્વ છે. કયા છે? બે મૂળ તત્વો. ચેતનની હાજરીમાં જળ જે ભાવો કરી શકે છે એનાથી એને જળ રૂપે રિઝલ્ટ પ્રાપ્ત થાય છે અને એ રિઝલ્ટમાં જળ સિવાયના ચાર તત્વો સહાયક છે. ગતિ સહાયક, સ્થિતિ સહાયક, સ્પેસ એન્ડ ટાઈમ. એટલે સહાયક છે. કોઈ પણ અવસ્થા આના બના હોઈ શકે નહીં. અને જળ ચેતન તો છે જ, સમજાય ને? જળ ચેતન તો છે જ પણ જળની અવસ્થા માટે બાકીના ચાર તત્વો કેવા છે? કોરિલેટેડ, સહાયક છે. કારણ કે જગત નિયંતા એવું કઈક બોલતા હોય એમ કે કરતા નથી પણ નિયંતા કેવો કઈક વર્ડ બોલે છે. જગત નિયંતા વ્યવસ્થિત શક્તિ. નિયંતાનું બીજું શું ગુજરાતી કે કઈક કયો ને ઈઝી કે ઇંગ્લિશ કે વોટએવર. જગત નિયંતા વ્યવસ્થિત, જગત નિયંતા વ્યવસ્થિત શક્તિ એટલે એવું કહેવા માંગે છે કે આ દેખીતું જગત છે એ કુદરતથી બનેલું છે, કોઈ વ્યક્તિથી બનેલું નથી. અને એની અવસ્થાઓ જ બધી છે ટેમ્પરરી છે અને તત્વ રૂપે કેવું છે? કાયમ. અવસ્થા રૂપે કેવું છે? આજે જ્યાં પર્વત છે એ ત્યાં 500,000 વર્ષ પછી ત્યાં ઘડી નદી પણ થઈ જાય અને આજે નદી છે ત્યાં પહાડ પણ થઈ જાય. સમજાય છે? બધું થઈ જાય. એટલે આજે દેખીતું જગત છે એ જગતને જગત નિયંતા બનાવ્યું કોણ? આપણે કે આ દુનિયા કોણે બનાવી? નિયંતા એટલે બનાવનાર. શું કહેવાય? એ જ પૂછું છું. ઇઝ અ મેકર. પણ અહીંયા મેકર તરીકે કોઈ પર્સન નથી. એને કુદરત કહેવાય છે. શું કહેવાય છે? કુદરત. અને નેચર વિલ ક્રિએટેડ એઝ અ સાયન્ટિફિક સર્કમસ્ટાન્શિયલ એવિડન્સ. એ નેચર પણ બનાવવા માટે સ્વતંત્ર નથી પાછી. સાયન્ટિફિક સર્કમસ્ટાન્શિયલ એવિડન્સ થી આખી આ દુનિયા ઊભી છે, બનેલી છે. અને એમાં આપણા વ્યક્તિગત કોઝને આધારે શું આવે છે? ઇફેક્ટ આવે છે. આવે છે એ ઇન્ડિવિડ્યુઅલ સફરિંગ છે અને પેલું નેચરલ છે. સમજાવ્યું ને? આ બે ભાગ છે, એક નેચરલ નેચર ને એક અનનેચરલ નેચર. અનનેચરલ નેચર આપણું કહેવાય અને નેચરલ નેચર એટલે આપણા સિવાયનું જે દુનિયા દેખાય છે તે અનનેચરલ નેચર છે. એ નેચર છે ને આ નેચર છે. ખ્યાલ આવી ગયો? એટલે સન ને મૂન ને તમે ઝૂમ સત્સંગમાં કહી દીધું તો એ જ ને? એકદમ સહજ કહેવાય. હા, આ અસહજ છે. શું છે? આ કોઝ ને આધારે ઇફેક્ટ છે. બરાબર. યા, સમજાય? યા. સ્વામી એ છે, આપણે વાત ચાલે છે તો પૂછી લેવો. આપણે અજ્ઞાનને કાઢવા માટે આપણે વાત કર્યું, જ્ઞાન અને દર્શન પ્રોપર ગોઠવવા જોઈએ. આપણે એનો શબ્દ મને લાગે છે સમ્યક દ્રષ્ટિ કેવો કંઈક કીધું, સમ્યક દર્શન, સમ્યક દ્રષ્ટિ. હવે આ દ્રષ્ટિ કામ કરે છે કે પરમાણુ દ્રષ્ટિને કરાવે છે કે દ્રષ્ટિ પરમાણુ લાગે છે? એટલે આમાં ભાગ ભજવનાર પરમાણુ નથી, દ્રષ્ટિ છે. પણ દ્રષ્ટિ છે પણ પરમાણુ જ્યારે એકબીજાની આપલે ન્યુટ્રલાઇઝ થાય ત્યારે જ નિકાલ થાય ને? પરમાણુ તો મિકેનિકલ છે ને. હા, એ બરાબર છે. પરમાણુ યુટિલાઇઝ કેવી રીતે થાય? કોઝની ઇફેક્ટમાં એ કશું કરતા જ નથી ને. દે વનો ફ્રીડમ એન્ડ દે વનો એની શું કહેવાય, એ લોકો પાસે કોઈ એવી જાતની સ્વતંત્રતા નથી કે મારે આવું કરવું કે ના કરવું. નેચર વિલ ક્રિએટ ધ સર્કમસ્ટાન્સીસ ઓફ સફરિંગ. બીજું એ કશું ના કરી શકે. એ જે પુદ્ગલ આપણે જે વીટુ છે એ ભાગ ભજવે છે, આપણા કોઝ ભાગ ભજવે. હા, કોઝ ભાગ ભજવે છે. પણ એ કોષ ભાગ જયારે ડિસ્ચાર્જ કરે છે ત્યારે પરમાણુ આપલે કરે છે. પણ એ કુદરત કરે છે, એ આપણે નથી કરતા. ત્યાં આપણો રોલ જ નથી.
ફ્રોમ બર્થ ટુ ડેથ ઇન્ક્લુડિંગ ઓફ યોર માઇન્ડ સ્પીચ એન્ડ એક્શન એની અવસ્થા ઇઝ પ્રી ડિસાઇડેડ હેઝ પર યોર પ્રીવિયસ બર્થ કોઝ વાય પરમાણુ કુદરતી રચના જ છે આ મન વચન કાયા જ કુદરતી રચના છે પછી ના હું જોતો તો કે એમાં ચલણ શું છે એ કુદરતનું એ પરમાણુ જ મસ્ટ બી ધ પરમાણુ છે પણ એ બધું કુદરતનું છે એમ કહું છું હું સમજી ગયો કશું જ નથી ના ના એ સમજી ગયો બધું દ્રવ્ય આખું એનું છે આપણે જેલમાં બેઠા છીએ કબૂલ કરું છું આ પાંચ ભૂતનું બનેલું ચીજ બરાબર છે પણ મને થતું હતું કે કુદરત જે ચલાવતા હશે એની કરન્સી શું છે એ કર્મનું જે હશે એ પરમાણુ હોવા જોઈએ એટલે દ્રષ્ટિ ત્યાં પહોંચી એટલે સવાલ ઉઠો એટલે કુદરત શું કહે છે આ દુનિયા એનર્જીથી ચાલે છે બરાબર છે શું કહે છે એનર્જી અને શાશ્વત એનર્જી અનુભવમાં આવે તો તમારી દુનિયા વ્યક્તિગત સમાપ્ત થઈ જાય શું કીધું મેં શાશ્વત આ દુનિયા શેનાથી ચાલે છે એનર્જી પણ તમને શાશ્વત શક્તિ અનુભવમાં આવી જાય તો તમારી ઇન્ડિવિડ્યુઅલ દુનિયા સમાપ્ત થઈ જાય શાશ્વતનો અર્થ શું થાય પરમેનન્ટ એન એ પાવર છે આઈ પાવર છે આત્મા એ પાવર છે ને આત્મા સિવાય દુનિયામાં અનુભવાય છે એ બધા પાવર જ છે એર પણ પાવર છે વોટર એ પાવર ઇલેક્ટ્રિક એ પાવર ફાયર એ પાવર બધું શું છે પૃથ્વી એ પાવર જળ બધું પાવર જ છે આ બધું મિકેનિઝમ જળ જ છે ને એ બધા પાવર છે આ બોડી એ જળ છે એ બધા પાવર છે શું છે ખ્યાલ આવ્યું ને આ બધા પાવર છે પણ આ બધા પાવર વિનાશી અવસ્થાઓમાં કામ કરે છે કેવા કરે છે ધેટ્સ ઇટ એટલે પાણીની શક્તિ જબરજસ્ત છે આખી દુનિયાને ઉથલ પાથલ કરી નાખે દરિયો ઉછળે તો શું થાય આ દરિયો આપણો નદી નદીમાં ફ્લડ આવે તો ગામના ગામ એ કરી નાખે પણ જો દરિયામાં દરિયો 500 ફૂટ ઉછળે તો શું થાય સાફ કરી નાખે હુ કેન કંટ્રોલ કોણ કંટ્રોલ કરી શકે કોઈ ના કરી શકે નગરો નગરો સાફ કરી નાખે શું કરી નાખે ડિમોલિશ કરી નાખે આવું એ પણ પાવર છે ને એટલે એર નો પાવર વાવાઝોડું અગ્નિ નો પાવર બધું વાળી નાખે બધા પાવર છે આ ઇલેક્ટ્રિક પાવર પાવર છે ને હંમેશા પાવર પોતે ન્યુટ્રલ છે એની અંદર રાગદ્વેષ પણ પાવરનું જે રોલ છે જે કુદરતી રીતના જાણે એના અંદર સામાન્ય વ્યક્તિઓને ફાયદો નુકસાન દેખાય છે કુદરતની ભાષામાં ફાયદો નુકસાન નથી આપણી ભાષામાં છે કુદરતની ભાષામાં તો એક જ શબ્દ છે કુદરતી રચના એને તમે નુકસાનકારક હો કે ફાયદાકારક હો લાભ કહો કે નુકસાન કહો મારું કહો કે તારું કહો પણ કુદરત શું કહે છે કુદરતી રચના છે આ શરીર પણ કુદરતી રચના સંજોગો પણ કુદરતી રચના આ દુનિયા દેખાય છે તે પણ કુદરતી રચના એમાં માણસ પોતાની બુદ્ધિથી મારું તારું કરે છે લાભ નુકસાન કરે છે પણ ખરેખર કશું છે નહીં છે જ કુદરતનું શું છે છે જ કુદરતનું અને તેનામાં કુદરતની એક પણ વસ્તુ આપણે લઈ જઈ શકતા નથી કારણ કે છે કોણી શરીર પણ ના લઈ જઈ શકતા હોય તો શરીરને આધારે જે સત્તા સંપત્તિ સંબંધો સાધનો પ્રાપ્ત થાય એ લઈ જઈ શકીએ ના લઈ જઈ શકીએ કારણ કે ઓરિજિનલ જ કુદરતનું છે કોનું છે તમે એને યુઝ કરી શકો ઓનર થઈ શકો નહીં શું કરી શકો યુઝ કરી શકો ઓનર ના થઈ શકો ઓનર કોણ છે બહુ બહુ આ સૂક્ષ્મ સાયન્સ કહું છું બહુ સારી દ્રષ્ટિ આપી આજે તમે આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વસ્તુને કે કોઈ પણ વ્યક્તિનો માલિક ના થઈ શકે ઉપયોગ કરી શકે શું કરી શકે કારણ કે કુદરતનું છે ને કુદરત પાસે પાછું રહેવાનું છે હવે આપણે માલિક થઈએ છીએ એ જ અજ્ઞાનતા ભોગવીએ છીએ તે અજ્ઞાનતા નથી વાપરીએ છીએ તે અજ્ઞાનતા નથી માલિક થઈએ શું છે બહુ સૂક્ષ્મ સાયન્સ છે સમજજો આના ઉપર યુઝર એન્ડ ઓનરશીપ આ બંને વસ્તુ ડિફરન્ટ છે ઓનરશીપ એ અજ્ઞાન છે યુઝર એ તમારો રોલ છે શું છે રોલ છે એમાં તમે પણ ચોઈસ નથી પણ હું ઓનર છું એ તમારી અજ્ઞાનતા છે ત્યાં તમારો રોલ છે ને એના આધારે સફરિંગ પણ આવશે
યુઝર નું સ્વપ્ન નથી આવતું, રાજપાટ મહેલ વૈભવ બધું ભોગવો, પણ માલિકી ભાવ નથી, કરતા ભાવ નથી, તો તમે રિસ્પોન્સિબલ પણ નથી. સી ધીસ ઇઝ ધ લો ઓફ નેચર. આ સાયન્સ ઇમ્પોર્ટન્ટ છે. આ સાયન્સ બહાર નથી પડ્યું સિમ્પલ ભાષામાં. કઈ ભાષામાં બહાર પડ્યું? નથી. ગુહ્યતમ ભાષામાં બહાર પડ્યું છે. કઈ ભાષામાં? કે સામાન્ય વ્યક્તિઓ સમજી શકે નહીં. આ સિમ્પલ ભાષામાં બહાર પડ્યું, એ નથી પડ્યું. તમારે જવાબ પૂછે સમજાવના. કુદરતે આ શરીરને ઓપોર્ચ્યુનિટી આપી. શું આપી છે? આ બોડી સ્વતંત્ર નથી કહેવા માટે, પણ એને ઓપોર્ચ્યુનિટી મળી. કેમ મળી? એના ભાવને કારણે. શેના કારણે મળી? એના ભાવના કારણે. કે અમારા છે કે આ જગતનું સાયન્સ એઝ ઇટ ઇઝ બહાર પડે, સિમ્પલ ભાષામાં બહાર પડે, લોક સમજી શકે તેવી ભાષામાં બહાર પડે. એમાં શાસ્ત્ર જ્ઞાન કે ક્રિયાકાંડ હોવું જરૂરી નથી. સામાન્ય વ્યક્તિ પણ સમજી શકે એવી ભાષામાં બહાર પડે એવો અમારો ભાવ. એનું આ શું આવ્યું? ફળ. બીજ વગર ફળ આવે નહીં. આટલું ગહન સાયન્સ આટલી સિમ્પલ ભાષામાં એક્સપ્લેન કરવું એટલું ઇઝી છે? લોકો શાસ્ત્રના શાસ્ત્રો લખી નાખે હજારો પાનાના, પણ તોય સમજાય. ટાઇટલ ઓફ ઓનરશિપ એન્ડ ટાઇટલ ઓફ ડુઅરશિપ, આ બે મોટામાં મોટી જીવની અજ્ઞાનતા છે. ને એ જ સંસાર ઊભું કરવાના પિલર છે. શું છે? એનાથી જ રાગ દ્વેષ કસાયો અને કર્મ બંધાય છે. એના કારણે જન્મ મરણ છે. માલિકી ભાવ અને કર્તા, કે આપણે માલિક અને કરતા છે નહીં, પણ અજ્ઞાનતાથી જે ઊભા થાય છે એના જ આધારે બધા કોઝ ઊભા થાય છે. એ ના હોય તો ગમે તે કરતા હોય, મન વચન ગાયા, પણ એના માટે તમે જવાબદાર નથી. કારણ કે બોડી પણ કુદરત બનાવે છે, ચલાવે છે પણ કુદરત, અન્ન પણ કુદરત લાવે છે. પણ જો તમે માલિક અને કરતા ના થાવ તો તમે મન વચન ગાયાની એક પણ અવસ્થા માટે રિસ્પોન્સિબલ નથી. ને જ વિતરાગોનો માર્ગ છે. કોનો માર્ગ છે? વિતરાગોનો માર્ગ. પણ સ્વામીજી, એટલું બધું તારે કોઈ પુણ્ય કર્યું હોય, અમે જે પણ બીચ ગયા પોમાં નાખ્યા હતા, તો એ કુદરત બધું નક્કી કરે કે અમને એ લંડનમાં જ લઈ આવે? અમે ભાવ કર્યા હતા કે પછી મારે અહીંયા કોક આની સાથે હિસાબ હોય એટલે પછી મને કુદરત અહીંયા લંડનમાં જ રાખે, કે એને આધારે છે? આને આધારે આ તમારા હિસાબ વગર તમે અહીંયા આવી ના શકો. નિમિત્ત ગમે તે હોય, આપણા હિસાબ વગર કેવી રીતે આવી શકીએ? અહીંયાની કોઈ પણ જગ્યાએ જવું હોય હિસાબ વગર કેવી રીતે જઈ શકીએ? દ્રવ્ય, ક્ષેત્ર, કાળ, ભાવ અને ભાવિ, આ પાંચે સમવાય. જૈન પરિભાષામાં એને સમવાય કારણો કહે છે, કે આ પાંચે કારણો ભેગા થાય ત્યારે કાર્ય થાય. સમવાય, સમ નામ સાંભળ્યું છે, સમવાય કારણ, જૈનિઝમ નો શબ્દ છે, ઊંડા ના ઉતરતો. સમવાય કારણો છે, દ્રવ્ય, ક્ષેત્ર, કાળ, ભાવ અને ભાવિ. ભાવિ એટલે ભાવ કરનારો. ગયા અવતારમાં ભાવ કર્યા હતા એ અત્યારે અંદર ઇફેક્ટ રૂપે છે, જેને આપણે ડિસ્ચાર્જ અંતસ્કરણ કહીએ છીએ. એ ડિસ્ચાર્જ અંતસ્કરણમાં પહેલાં ચાર્જ અંતસ્કરણમાં પ્રોસેસ થતી, એ ચાર્જ અસંકર અત્યારે શું છે? ડિસ્ચાર્જ છે. ને એનું ફળ બોડી દ્વારા ફિઝિકલ આવે છે. ચાર્જનું શું થાય છે? ડિસ્ચાર્જ થાય છે. પણ એનું ફિઝિકલ ફોર્મ બોડી દ્વારા સફર થાય છે. એટલે પ્રોસેસ બધી અંદર થાય છે, ડિસ્ચાર્જમાંય પણ, ચાર્જમાં અંદર થાય અને ડિસ્ચાર્જમાં પણ અંદર થાય. પણ ડિસ્ચાર્જની પ્રોસેસ મિકેનિકલ હોય અને ચાર્જની પ્રોસેસમાં તમારી ફ્રીડમ હોય. આટલો ડિફરન્સ છે. પણ બંને પ્રોસેસ ક્યાં થાય? અંદર થાય. અને રિઝલ્ટ ક્યાં આવે? બહાર. એટલે અત્યારે અમે એમ ભાવ કરતા હોય કે આ ઇન્ડિયાવાળા કેવા લકી છે કે પ્રત્યક્ષ લાભ લઈ શકે. અમને એવું થતું હોય અત્યારે ને કે અહીં અમને એટલો લાભ ન મળે ઓનલાઈન જોઈએ, તો એ હવે બીજ અમે રોપ્યું કહેવાય એટલે અમને પછી નેક્સ્ટ ભાવ એવી રીતે. એવું આપણે અફસોસ કરવાની જરૂર નથી. આપણે એ જ કરવાનું હવે કે ભાઈ મને કેમ અનુભવી પુરુષનો મેક્સિમમ લાભ મળે? કારણ કે મારી અંદર જે જ્ઞાન છે એ વિજ્ઞાન રૂપે સદાય જીવતું રહે અને એક્ટિવ ફોર્મમાં રહે. That is the purpose. Doesn't matter. Not any other. Yeah, doesn't matter where we are. એટલે ભાવ એવો કરો કે
જેમાં કોમન હોય, પછી જ્ઞાની આવે કે તમારે ત્યાં જવું, વાસ્તવિક ની એક જ છે ને, ઇમ્પોર્ટન્ટ જ્ઞાની છે. હવે આપણે માવજી સેન્ટર માં જઈએ, સિમંદર સ્વામી ના મળે, શું કરવાનું? ભાવ તો કરી નાખ્યો. અનુભવી મળે તો ઇનફ ઇનફ ને, કારણ કે અનુભવી મળે તો પણ અમારું, અનુભવી મળે તો ઇનફ છે એવું નહીં કહેવાનું, કારણ કે એ તો સવાલ જ નથી. અંતે આ જગતમાં કોઈ પણ જીવ સ્વ પુરુષાર્થ વગર મોક્ષે ગયેલો નહીં. પણ સ્વ પુરુષાર્થ બતાવનારો તો પેલા જોઈએ ને, પછી પુરુષાર્થનો વાત આવે ને. જયારે સ્વ પુરુષાર્થ જગ્યાએ પર પુરુષાર્થ બતાવતા હોય તો પછી મોક્ષે જવા માંગણું બધું છે જ નહીં. પર પુરુષાર્થ એટલે પ્રકૃતિ દ્વારા થતી ક્રિયાને પુરુષાર્થ માનવો, એનું નામ પર પુરુષાર્થ કહેવાય. જેનું ફળ પાપ અને પુણ્ય આવે. શું આવે? પાપ અને પુણ્ય. અને સ્વ પુરુષાર્થ એટલે જેનું ફળ અજ્ઞાન નાશમાં આવે. શું ના આવે? અજ્ઞાન નાશ. એટલે તમારું ડેવલપમેન્ટ વધે ને કેવળ દર્શન વધે. બંનેના કોન્સેપ્ટ જ જુદા છે. શું છે? તેના કોન્સેપ્ટ કેવા છે? જુદા છે. ના, બીકોઝ મને શું યાદ આવ્યું કે તમે કહેતા હો ને કે 60,000 લોકોએ જ્ઞાન લીધું હતું દાદા ભગવાન પાસે, પણ ઓનલી 6,000 પણ નહોતા મોટા ઇવેન્ટ્સમાં. એટલે મને થયું કે જ્ઞાની પુરુષ મળે એ જ આપણે ભાવ રાખવાનો કે જ્ઞાની મળે. પણ ત્યાર પછી બીજો એવો ભાવ હોવો જોઈએ કે જે પછી અમને માં ત્યાં ચોટાડી રાખે ને અમારું ડેવલપમેન્ટ ને વધારે આગળ થાય એમ. એટલે ત્યાર પછી નેક્સ્ટ સ્ટેપ ભાવ શું રાખવો જોઈએ કે ભી મારું ઇન્ટેન્શન શું છે? કે મારે આ સંસારથી મુક્ત થવું છે, એટલે કે મોક્ષે જવું છે. તો મને મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક સમજો. હા, લાયક ઇઝ યોર ઇન્ડિવિડ્યુઅલ ક્વોલિટી. ઓળખાણ ના પડી જ્ઞાની ની, મળ્યા ખરા પુણ્યથી, પણ ઓળખાણ ના પડી. લાયક અને સહાયક બે બોલાવીએ છીએ આપણે. શું કહીએ છીએ? લાયક એ તમારી પોતાની ક્વોલિટી છે, સહાયક એટલે સરાઉન્ડિંગ સર્કમસ્ટાન્સીસ, એને અનુરૂપ મળો. બરાબર છે. મારે જે મોક્ષે જવું છે, આ સંસારથી મુક્ત થવું છે, સનાતન સુખની અનુભૂતિ કરવી છે, શાશ્વત પદની અનુભૂતિ કરવી છે, તો એને લાયક અને સહાયક સંજોગો પ્રાપ્ત થાવ. ધેટ્સ ઇટ. એમાં બે વસ્તુ આવી ગઈ. બે આવી ગયા. ખાલી તીર્થંકર મને જ્ઞાની મળે પણ હું લાયક ના હોઉં તો? બરાબર છે. ના, સાચા છે. કમ્પ્લીટ આખું એક જ સેન્ટન્સમાં બધું આવી ગયું. કર્મ કર્મ શું છે? કર્મ નો કરતા કોણ અને કર્મ ની જનની કોણ? પેલું કર્મ શું છે? કર્મ શું છે? જગતની અપેક્ષાએ કર્મ એટલે ક્રિયા, જ્ઞાનીની અપેક્ષાએ કર્મ એટલે ભાવ. શું કીધું? જગતની અપેક્ષાએ કર્મ એટલે ક્રિયા, અને જ્ઞાનીની અપેક્ષાએ ભાવ, કર્મ એટલે ભાવ. કર્મનો કર્તા કોણ? કર્મનો કર્તા કોણ? જીવ તો અજ્ઞાન અહંકાર. કોણ? જીવ તો અજ્ઞાન અહંકાર, એનું નામ પ્રતિષ્ઠિત આત્મા, એનું બીજું નામ મિશ્ર ચેતન. એટલે આવા શબ્દો આવે તમને પઝલ ના થાય, એટલે બધું એક જ વસ્તુ છે. તો આ પોઈન્ટ દાદા ભગવાન અને બાવો પણ હમણાં એ જ કહેવાની હતી સ્વામી. આ પોઈન્ટ ઉપર આપણે જે કીધું તો પછી મિશ્ર ચેતન, આપણે જે આત્મા કીધો પ્રતિષ્ઠિત આત્મા, એ ને જીવની વચ્ચે શું ફેર છે, તફાવત શું છે? કહો. પ્રતિષ્ઠિત આત્મા જે છે એ પ્રતિષ્ઠિત આત્માને ભાવ ભાવ કરનારો કહેવાય, અને જ્યારે જન્મ થાય ત્યારે એને જીવ કહેવાય. જીવ એટલે જન્મે જીવે અને મરે એનું નામ જીવ, અને જે જન્મતો નથી જીવતો નથી મરતો નથી એ શિવ. શિવ એટલે પરમાત્મા. જીવ એટલે જન્મે જીવે ને મરે એટલે આને કહેવાય. એટલે એનો અર્થ થાય કે જ્યારે આત્માના જે પ્રકાશમાં જે મિશ્ર ચેતન જ્યારે ઉત્પત્તિ થાય છે, એને જ્યારે
દ્રવ્ય વિઝન થાય છે કે હું આ બાજુ દ્રવ્ય છું કે હું સૂક્ષ્મ છું, એ જે થાય છે. હવે એ કરે છે તો એ પ્રજ્ઞા શક્તિ આત્માની કરે છે, એ જ્યાં થાય છે એટલે ચેતન થાય છે, એને તમે જીવ કહો છો? ના, આને જીવ કહેવાય. બહારની મિકેનિકલ બોડી છે, જન્મે જીવે ને મરે એનું નામ જીવ કહેવાય. ઓકે, એમાં પ્રતિષ્ઠિત આત્મા આવે નહીં, મૂળ આત્મા આવે નહીં, પણ પ્રતિષ્ઠિત આત્માથી કહેલી પ્રતિષ્ઠાનું જ્યારે ફળ આવે ત્યારે પછી આ ત્રણ અવસ્થા જન્મ જીવન અને મૃત્યુ આવે, એને જીવ કહેવાય. જન્મે જીવે ને મરે એને જીવ કહેવાય, જે જન્મતો નથી જીવતો નથી ને મરતો નથી એને શિવ કહેવાય, અને આ જન્મની અવસ્થા ઊભો કરનારો છે એને પ્રતિષ્ઠિત આત્મા કહેવાય. લાઈફ ફોર્મ. હું મંગળદાસ અને વચ્ચે શું થયું બાબુ? બધું બહુ સિમ્પલ છે, અઘરું છે નહીં, સમજાય તો અઘરું નથી, સમજાવનારો પણ એવો જોઈએ, નહીતર હું બાબુ મંગળદાસમાં 6 મહિને ખબર ના પડે. એક જ વસ્તુ પર ડિસ્કશન થાય તો કેમ? કારણ કે નોલેજ નોલેજ છે. શું છે? સાયન્ટિફિક વિઝન નથી એટલે ના સમજાય. પણ તમે જે સાયન્ટિફિક વિઝન જે કીધું, દ્રષ્ટિ આપણે કરી છે, બીજો શબ્દ મેં અર્લિયર ક્યાંક વાપર્યો, આવી સાયન્ટિફિક વિઝન છે એના એ પ્રકારો જુદા હશે ને. અમુક વાર તમે કહો છો કે મેકેનિકલ ના થવા જોઈએ, મેકેનિકલ એટલે આપણે દાખલા તરીકે વાતચીત કે કંઈ વસ્તુમાં કંઈ પ્રસંગ થતો હોય તો કે પરમાત્માને જુદા રાખો, પ્રકૃતિને જુદા રાખો અને કુદરતના પુરુષાર્થ રૂપે, પણ એમાં મેકેનિકલ ઓટોમેટિક જે એવી રીતે પ્રાર્થનાને કરી લે એવી રીતે ના થવું જોઈએ, પણ ભાવ રૂપે થવું જોઈએ કે જેનો તમે બિયા નાખો છો. તો એ બેની વચ્ચે પ્રોસેસ શું છે કે અમારું કરીએ ત્યારે મેકેનિકલ ના થાય અને અમારો પ્રોસેસ કરીએ તો ફળીભૂત થાય? આપણે નોકરી કરીએ અને પગારની અપેક્ષા ના રાખીએ તો શું થાય? ના ચાલે. ધંધો કરીએ બિઝનેસ અને પ્રોફિટની અપેક્ષા ના રાખીએ શું કહેવાય? તો સ્વાર્થ ના એવો કહેવાય ના. તો રિલેટિવ ક્ષેત્રની તો વાત કરું છું, પણ એટલે કોઈ પણ પ્રકારનો જે ભાવ ક્રિયા કરીએ છીએ એની પાછળ આપણો આશય હોય છે. શું હોય છે? આપણે આશય તો નક્કી કરી લીધો કે આપણે મોક્ષ જોઈએ છે કે માર્ગ, એ તો આપણો અલ્ટિમેટ આશય છે, એ આપણો અલ્ટિમેટ કે છેલ્લામાં છેલ્લો આશય છે. પણ અત્યારે આપણે સંસારમાં જે જીવન જીવી રહ્યા છે એની પાછળ જે ઇફેક્ટ આવે છે એની પાછળ આપણો ગયા અવતારનો આશય કામ કરે છે. તો રિસ્ટ્રિક્ટ કરે છે? રિસ્ટ્રિક્ટ નથી કરતું, રિઝલ્ટ આપે છે. રિસ્ટ્રિક્ટ તો કઈ જ લાગે આપણને, મારે કરવું છે ના થાય એટલે રિસ્ટ્રિક્ટ લાગે, કારણ કે પાપનો ઉદય. પુણ્યનો ઉદય હોય તો જે ધારે એ થાય, અને પાપનો ઉદય હોય તો જ્યારે ધારે એનાથી ઊંધું થાય. પાપનો ઉદય એટલો બધો હોય તો આપણે અહીંયા આવા આવા ફાઇન્સ મંદિરમાં બેઠા ના હોય ને? એવું કોને કીધું કે પાપનો ઉદય ના બેઠા હોય? રામકૃષ્ણ માય બધાએ પાપ કર્યા હતા છેલ્લા અવતારમાં, અને ભોગવ્યા હતા, કાનમાં ખીલાઈ લાગ્યા હતા, જંગલોમાં ગયા હતા, ખાવાનું નહોતું મળ્યું, બોલતા નથી, દ્રષ્ટિ નથી. પછી પાપનો ઉદય એ કે પુરુષાર્થ થોડો છે? ઇટ્સ અ રિઝલ્ટ, એમાં કોઈની ચોઈસ નથી. મેં પાપ તો પહેલા બાંધ્યું હતું, પણ રિઝલ્ટ તો પછી આવે તો ભોગવવું પડે. હું તીર્થંકર હોઉં તો ભોગવવું પડે, કારણ કે રિઝલ્ટમાં કશું કોઈનું ચાલે નહીં. મારી દશા ભલે કેવળ જ્ઞાનની છે, પણ તોય રિઝલ્ટ ભોગવવું લો ઓફ નેચર. મન વચન કાયની અવસ્થા માત્ર કુદરતી રચના છે. તીર્થંકરની હોય તો પણ રચના કોની? કુદરતની. નથી કુદરતી રચનામાં કોઈનું ચાલે, સમજાય? આગળ કર્મની જનની કોણ? અજ્ઞાનતા. કોણ છે? અજ્ઞાનતા. કર્મ બંધાવાનું કારણ શું છે? અજ્ઞાનતા. અજ્ઞાનતા વગર કર્મ બંધાય? કર્મ ક્રિયાથી બંધાતા નથી, કર્મ અજ્ઞાનથી બંધાય છે, ભાવથી પણ. તેનાથી અજ્ઞાન. કર્મનું ઉદ્ભવ સ્થાન શું? કઈ રીતે ઉત્પન્ન થાય છે? તો કે આ કર્મનું ઉદ્ભવ સ્થાન એટલે ક્યાંથી ઉત્પન્ન થાય છે? તો કે બધા કર્મોની જડ છે અજ્ઞાનતા. શું છે? અજ્ઞાનતા. અને અજ્ઞાનતાને ડિફાઇન કરવું હોય તો મિથ્યા જ્ઞાન ને મિથ્યા દર્શન. શું કહેવાય? મિથ્યા જ્ઞાન, મિથ્યા દર્શન. મિથ્યા દર્શન, દર્શન અને જ્ઞાન બંને મિથ્યા. મિથ્યા એટલે રિલેટિવ સત્ય. શું કહેવાય?
રિલેટિવ સત્યવાળું જ્ઞાન દર્શન, એનું એક નામ અજ્ઞાન. હું ચંદુલાલ છું એ મિથ્યા જ્ઞાન, અને આ મારું છે, આ હું કરું છું એ બધું મિથ્યા દર્શન. એ મિથ્યા જ્ઞાન ને મિથ્યા દર્શનથી નવા કર્મો ઉદ્ભવ થાય છે, એનાથી અજ્ઞાન ઉભું થાય છે, અને અજ્ઞાનથી રાગ દ્વેષની કસાયો ઉત્પન્ન થાય છે. એટલે સંકલ્પ ને વિકલ્પ ની વાત થઈ હતી આની પહેલા અગાઉ એક સત્સંગમાં. એ સંકલ્પ એટલે હું, અને વિકલ્પ એટલે વિકલ્પ એટલે હું, અને સંકલ્પ એટલે મારું બધું, એવું હશે. એ તમે આપતો વાણી નું વાંચો છો? હા, હમણાં આપતો સૂત્ર મેં તમને ફોરવર્ડ ના ઓડિયો ના દાદા ભગવાન નો ઓડિયો હું તો આપતો વાણી શબ્દ બોલે દાદા ભગવાન નું. હા, જેને સાયન્ટિફિક વિઝન ના હોય એ પછી મિકેનિકલ શબ્દ બોલે, પણ જયારે કોઈ કાઉન્ટર ક્વેશ્ચન પૂછે ને ત્યારે શું કે આપતો એમ લખ્યું છે? અમે એવું ના કહીએ, અમે કે ભાઈ સનાતન સત્ય આ છે ત્યાં લખ્યું છે તો, કારણ કે પેલા ભાઈ વિઝન નથી, શું નથી, એટલે મિકેનિકલ બોલે છે. સૈદ્ધાંતિક સ્વીકારવી છે, પછી ગમે તેમ ના હોય, કોઈ રામના નામે લખે, કૃષ્ણ નામના લખે કે મહાવીરના નામે લખે, પણ સનાતન સત્ય છે તો એક્સેપ્ટ કરવું, વ્યવહાર સત્ય હોય તો આપણે કયું વ્યવહાર થી કરેક્ટ છે, સમજાય છે? ખોટું ના કેવું આપણે, પણ એને સનાતન સત્ય તરીકે એક્સેપ્ટ કરવું નહીં. કોઈની પણ વાત હોય એમાં ટાઇટલની જરૂર નથી, પણ આ જગત એવું છે કે જગતના તમામ ધર્મો ટાઇટલ ઉપર ચાલે છે. શેના ઉપર ચાલે છે? જગતના તમામ ધર્મો ટાઇટલ ઉપર ચાલે છે, અને જગતથી મુક્ત થવું હોય તો સનાતન સત્ય જોશે. આ ધર્મના ટાઇટલ ચાલશે નહીં, એ બધા રિલેટિવ સત્ય છે. શું છે? બધા રિલેટિવ છે. અને તમામ જ્ઞાનીઓ પણ જે અનુભવી થઈ ગયા બધાનો એક જ મત છે કે પ્રત્યક્ષ અનુભવીને ખોળ. શું કીધું? રામે અનુભવી હતા અત્યારે ચાલે, કૃષ્ણે અનુભવી હતા અત્યારે ચાલે, મહાવીરે અનુભવી હતા પણ અત્યારે ચાલે? અત્યારે હાજર હોય એનાથી કામ થાય આપણું. શું થાય? ખ્યાલ આવે ને? શ્રીમદ રાજચંદ્રે કેટલું સુંદર લખ્યું, પ્રત્યક્ષ સદગુરુ યોગ થી સ્વચ્છંદ તે રોકાય, અન્ય ઉપાય કર્યા થકી પ્રાય બમણો થાય. કેમ? તો કે પરોક્ષ, હું અત્યારે શ્રીમદ રાજચંદ્ર ને ભજું બરાબર છે, તો મારો સ્વચ્છંદ શું થઈ જાય? ઘટે કે વધે? વધે. એમને જ કીધું છે, સમજાય છે? સજીવન મૂર્તિના લક્ષ સિવાય જે કઈ પણ કરવામાં આવે છે એ જીવને બંધન કરતા છે, અને આ અમારું હૃદય છે. આ શ્રીમદ રાજચંદ્ર નું વાક્ય છે, સમજાય છે ને? અને દાદા ભગવાને કીધું, હાજર વગર બધું ગેરહાજર. શું કીધું? હાજર વગર બધું ગેરહાજર. ગેરહાજર દાદા ભગવાન નું વાક્ય છે, હાજર વગર બધું ગેરહાજર. જો પ્રત્યક્ષ નથી તો બધું પરોક્ષ જ છે. પરોક્ષ એટલે રિલેટિવ સત્ય. શું કીધું? પરોક્ષ એટલે ખોટું નહીં માનવાનું, પણ રિલેટિવ સત્ય, જેનાથી સંસાર આપણો ચાલ્યા કરે. પણ એન્ડ આવે, રિલેટિવ સત્યથી એન્ડ ના આવે પણ ચાલે, અપગ્રેડ થાય, સુધારો થાય, સારા સંજોગો આવે, પ્રકૃતિ સારી બને, સંજોગો સારા બને, એવું બધું બને, પણ અજ્ઞાન જાય નહીં. કર્મની થિયરી શું છે, અને નીચે લખ્યું છે કર્મનો સિદ્ધાંત શું છે. બે શબ્દ, બે અલગ અલગ છે. કર્મની થિયરી શું છે? કર્મની થિયરી કર્તા થિયરી છે. શું છે? કર્તા થિયરી. કર્તા થિયરી એ કર્મની થિયરી છે. કર્તા, હું કરતા છું, તે કરતા છે, તેઓ કરતા છે, એ કર્મની થિયરી છે. આ દેખીતી થિયરી કેવી, જે થાય છે એમાં હું કરું છું, તે કરે છે અને તેઓ કરે છે, કર્મની થિયરી છે. અને સિદ્ધાંત શું છે? કે આ થિયરીને એક્સેપ્ટ કરે છે, એના આધારે કર્મ બંધાય છે. જુએ છે એના આધારે નહીં, હું કરું છું, તે કરે છે, તેઓ કરે છે, એ જુએ છે ને નહીં, પણ એ માને છે ને,
એને સિદ્ધાંત કહેવાય. એટલે અજ્ઞાન, શું કીધું? એ જે થઈ રહ્યું છે એને મેં કર્યું માન્યું, માન્યું એટલે કર્યું એટલે નહીં, કરવું એ થિયરી કહેવાય અને માનવું એ સિદ્ધાંત કહેવાય, એ અજ્ઞાન છે. શું છે? કરતા કરતા વાળી દ્રષ્ટિ હોવી તે અજ્ઞાન છે અને અકર્તા વાળી દ્રષ્ટિ હોવી તે વિજ્ઞાન છે. આ બે દ્રષ્ટિ છે. પેલાથી સંસાર ચાલે છે કરતા દ્રષ્ટિથી, અકર્તા દ્રષ્ટિથી સંસાર સમાપ્ત થાય છે. એમાં કોઈ જગ્યાએ કન્ફ્યુઝન છે નથી, કશું ગોળ ગોળ છે ના, સીધી સાધી વાત છે. કેવી? કર્મ બંધાવવાના મુખ્ય કારણો કયા કયા? કર્મ બંધાવવાના મુખ્ય કારણો કયા કયા? કર્મ બંધાવવાના મુખ્ય કારણો બે. જૈન પરિભાષામાં મિથ્યા જ્ઞાન ને મિથ્યા દર્શન, જ્ઞાનીની ભાષામાં કર્તાપણું અને માલિકીપણું. કર્તાપણું અને માલિકીપણું. અને ધર્મની દ્રષ્ટિએ હું નામ ધારી છું અને આ બધું મારું છે. શું છે? હું નામ ધારી આ બધું મારું. નામધારી એટલે મન વચન કાયનું ટાઈટલ, અને આ બધું મારું છે. એટલે નામ ધારીને મિથ્યા જ્ઞાન કહેવાય અને આ મારું છે એને મિથ્યા દર્શન કહેવાય. બધા અલગ અલગ પ્રકારની ડેફિનેશનો લેવલ પ્રમાણે અલગ અલગ આપે બધા. કર્મ બંધાતા ક્યારે બંધ થાય? શું કીધું? કર્મ બંધાતા ક્યારે બંધ થાય? તો કર્મની શરૂઆત, કર્મ બંધાય છે કઈ રીતે? અજ્ઞાનથી. તો સમાપ્ત કઈ રીતે થાય? અજ્ઞાનનો નાશ. બોલો. અજ્ઞાનનો નાશ જ્ઞાનથી. કર્મ બંધાય અજ્ઞાનથી, પણ કર્મનો નાશ થાય આરતી ઉતારવાથી. બોલો. પૂજા કરવાથી, ઉપવાસ કરવાથી, માળા કરવાથી. ખાલી સિદ્ધાંત સમજો, તમને પોતાને ખબર પડી જશે. અજ્ઞાનથી ઉભો થયેલી વસ્તુ અજ્ઞાનને નાશ કરો તો કર્મ બંધાવવાના બંધ થઈ જાય. અહીંયા ક્રિયા શબ્દ આવતો, ક્રિયાને અજ્ઞાન કહેવાતું નથી અને ક્રિયાથી કર્મ બંધાતા પણ નથી. પણ ક્રિયા કરતી વખતે રહેલું જે અજ્ઞાન છે એના કારણે કર્મ બંધાય છે, અને ક્રિયામાં જો અજ્ઞાનનો નાશ થાય તો કર્મ બંધાય નહીં. માટે ક્રિયા એ સબ્જેક્ટ નથી, કારણ કે ક્રિયા પરિણામ છે અને એમાં આપણી ચોઈસ નથી. માટે ચોઈસ નથી એમાં ડિટેલ જવાનું નથી, પણ એમાં અજ્ઞાન છે કે નહીં એટલું જોઈ લેવાનું. હું કરું છું, મેં કર્યું છે, મારું છે, એ બધું શું છે? અજ્ઞાન છે. એ દ્રષ્ટિમાં ના હોવું જોઈએ, ભલે વ્યવહારમાં બોલીએ એનો વાંધો નથી. વ્યવહાર એ રિલેટિવ સત્ય છે, પણ નિશ્ચયમાં સનાતન સત્ય હોવું જોઈએ. અહીંયા તમે જે કીધું કે તમે જે હમણાં જે વિભાજન પાડ્યું કે દ્રષ્ટિમાં હોવું જોઈએ, આપણે હું મેં આઈ કરે છે, હવે એ હું મેં આઈ કરી છે એ વાતચીત કરતાં કરતાં લેવાઈ જાય છે, એની દ્રષ્ટિ બંધ થઈ જાય છે, એટલે વિટાઈ જાય છે. પ્રભુ પણ એમાં વિટાઈ જાય છે. તમે સમજ્યા? હવે આ તમે જો કહો, અત્યારે અમે જાય અહીંયાથી બહાર તો એટલું ફ્રેશ ને બધું મગજ હોય, થોડીક વાર અડધી કલાક થાય તરત જ પાછું ઝાંખું થઈ જાય છે. એ દ્રષ્ટિ જે જુદાપણાની દ્રષ્ટિ છે એ રહેતી નથી એટલી સજ્જડ. જે સંસારિક દ્રષ્ટિ જે રહે છે સજ્જડ, ઓટો મોડમાં ચાલે છે, એવી રીતે આ રહેતી નથી. એટલે એનો ઉપયોગ કાચો છે, એનું પરિણામ ઓછું કાચું છે, કારણ કે એટલું વાયપરું નથી એટલે પરિણામ એક્સપિરિયન્સ પણ એટલો પૂરો નથી થયો. હવે આ જે તમે જે વાતચીત કરો છો એ કેવી રીતે ગોઠવવી કે કન્ટિન્યુ જાગૃતિ પૂર્વક રહે? અત્યારે આપણે વાતચીત કરીએ છીએ, હવે થોડીક વાર ખ્યાલ છે અત્યારના કે બે જણાના, આપણા બધાના મહાત્માના બધા એનો હિસાબ ચૂકતે થઈ રહ્યો છે, સૌમાં શુદ્ધ આત્મા છે અને વ્યવસ્થિત શક્તિના કુદરતના કાનૂન મુજબ આ દ્રષ્ટિ અંદર પાછળ ટોમટોમમાં પડી છે ને એ ટોમટોમ એ રીતે જોવે પણ છે, સાંભળે પણ છે, અત્યારે બોલે છે એને સાંભળે છે, પણ એ બારે જાય એટલે પછી થોડીક બારે જુદી પડી જાય છે. હવે એને ઓટો મોડમાં લઈ આવી છે કે કન્ટિન્યુઅસ રહે એને, એમાં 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 શું હેલ્પફુલ થાય એવી હિંસાપોને વધારે જાગૃતિ રહે, વગર વધારે અમારું ઓટો મોડમાં આવતું જાય. રાજુભાઈ જમવા બેઠા હોય તો કોઈ પૂછે આપણને, ફોન આવે કે રાજુભાઈ તમે શું કરો છો, તો કે હું જમું છું, કો કે ના કો. હા બરાબર છે. તે વખતે એ વ્યવહાર ભાષા છે. કઈ ભાષા છે?
અને આપણે એ જવાબ આપવો જોઈએ, કરેક્ટ? બરાબર છે. પણ દ્રષ્ટિમાં શું હોવું જોઈએ? રાજુભાઈ જમે છે એટલે હું રાજુભાઈ થી મુક્ત એવો શુતા, એટલે મારો સબ્જેક્ટ જમવું કે ના જમવું નથી, આટલું હોવું જોઈએ. બસ આટલું સિમ્પલ. પણ તમે કહો કે ભાઈ હું તો આહારી આહાર કરે છે, હું આહાર કરતો નથી, એવું ફોનમાં ના કહેવાય. ના, એ ના કહેવાય, બોલતા નથી. બરાબર છે. કે આ ફાઇલ નંબર એક જમે છે એવું ફોનમાં કહેવાય? નહીં, બોલતા નથી બધા. જે દ્રષ્ટિમાં આવે તે સ્પીચમાં ના હોવું જોઈએ, સ્પીચમાં બોલીએ છીએ દ્રષ્ટિમાં ના હોવું જોઈએ, એનું નામ જ્ઞાન કહેવાય. આ તો બધું ભેળસેળ કરી નાખે છે. શું કરી નાખે છે? એટલે બધા દ્રષ્ટિમાં રાખવાનું છે, ભાષામાં બોલે છે. શું કરે છે? પણ બધા મહાત્મા જ્યારે વાઈફે રસોઈ બનાવી હોય અને એમાં માનો કે મરચું વધારે પડી ગયું હોય કે મીઠું વધારે પડી ગયું હોય, અને પેલા ભાઈએ ભૂખ લાગી એટલે ખાવાની શરૂઆત કરી, અને જેવું ખાધું કે ખારું ઉસ જેવું હતું, મીઠું ડબલ પડી ગયું હતું. શું પડી ગયું હતું? ડબલ. એટલે પેલા ભાઈ ગુસ્સે થઈ ગયા કે તને રસોઈ બનાવતા આવડે છે કે નહીં? ખ્યાલ આવ્યો? એટલે પેલા બેને કીધું કે ભાઈ આ તો વ્યવસ્થિત ને આધીન બન્યું છે. આપણે કેવું જોઈએ કે આ ભાઈ મારી ભૂલ થઈ ગયા છે, પેલથી ધ્યાન રાખીએ છીએ. વ્યવહાર ભાષામાં નિશ્ચય લાયા એટલે જ્ઞાનમાં ફેલ ગયા કહેવાય. શું કહેવાય? જ્ઞાનમાં શું થઈ ગયા? ફેલ થઈ ગયા કહેવાય. નિશ્ચય બોલવાની વસ્તુ નથી, અને વ્યવહાર એ અંદરથી સમજવાની વસ્તુ નથી. વ્યવહાર જો સમજવા જશો એનું નામ જ સંસાર. વ્યવહાર એટલે જ પરિણામ, કે જેની ઉપર પછી આપણે વિચાર કરવાનો હોય નહીં, કારણ કે એનો એન્ડ આવી ગયો. શું થઈ ગયો? એન્ડ આવી ગયો. હવે આપણને નીકળી ગયેલો વ્યવહાર જો આપણને અંદર જલાયેલો લાગે તો જાણવું એટલા આપણે એની સાથે એટેચ છીએ, એની આપણે એટલી વેલ્યુ આંકી, પછી રાતથી આંકી હોય કે દિવસથી. પણ જો વેલ્યુ ના આંકી તો એ તો ઉકલવા માટે જ આવ્યું હતું. શેના માટે આવ્યું હતું? અને એના માટે તમે આ ક્ષણે આજે રિસ્પોન્સિબલ છો પણ નહીં, પણ તમે એટેચ થાવ એટલા રિસ્પોન્સિબલ. નહીં તો જવાબદાર નથી તમે. સ્વામીજી પૂછ્યું છે તો ફાઇલ વન ને એવું બધું એ દાદાના ટાઈમમાં હતું, દાદા ભગવાનના ટાઈમમાં. અત્યારે બધા બહુ બોલતા હોય છે, અને પછી એમ પણ સાંભળ્યું છે કે આપણે ઓકે મહાત્મા બધા હોય ને ત્યારે એમ કે ફાઇલ વન કે પછી નામ બોલે કે મીનાને આજે માથું દુખે છે, તો એ બરાબર ન કહેવાય. મહાત્મા હોય તો એ એમ મેં સાંભળ્યું છે કે બધા બોલતા હોય છે, પણ મને કંઈ ટેવ પડતી નથી, ને મને તો એમ જ થાય કે મને માથું દુખે છે. પછી હમણાં સાંભળ્યું વાણી માટે થઈને, મને થોડુંક વાણીનું કહે છે ને કે પહેલાં એમ કે મને માથું દુખે છે, પછી નેક્સ્ટ જાગૃતિનું લેવલ હોય એમાં કહેશે મીનાને માથું દુખે છે પડોશીને, પછી ત્રીજું પછી જાગૃતિનું લેવલ હોય એમાં એમ કે પહેલું તો જાગૃતિ ન જ કહેવાય મને માથું દુખે છે પણ, અને પછીમાં એમ કે ઓકે આ પડોશીને માથું દુખે છે તો આપણે એની વાત જ શું કરવાની જરૂર, અને પછી લાસ્ટ લેવલ હું ટંકો કિણવત. એટલે એ વિશે ગોઠવી નાખ્યું મેં, ગોખ્યું છે હું સત્સંગ બધા જોતી હોઉં. પ્રિન્સિપલ નથી, પ્રિન્સિપલ નથી. પ્રિન્સિપલમાં બે જ ભાગ હોય, રિલેટિવ સત્ય અને સનાતન સત્ય. સનાતન સત્ય એ દ્રષ્ટિ હોવી જોઈએ, રિલેટિવ સત્ય એ વ્યવહાર હોવો જોઈએ. બસ ટૂંકું બસ. આ તો ડોક્ટર પાસે ગયા એટલે ડોક્ટરે પૂછ્યું શું થયું છે, તો કે મીનાને તાવ આવ્યો, તો કે મીનાને લઈને આવો ને, તો કે હું જ મીના છું, તમે કો મીનાને તાવ આવ્યો તો બોલો ને મને તાવ આવ્યો છે. બોલતા નથી બધા. તમે એમ કહો મીનાને તાવ આવ્યો છે, તો કે મીના ક્યાં છે, તો કે હું છું, તો કે તને તાવ આવ્યો છે કે મીનાને તાવ આવ્યો છે, બોલો ને. ચાલે ના ચાલે કે ડોક્ટર મને તાવ, એમ જ કહેવું પડે ને. પણ ત્યારે તો દ્રષ્ટિ ના હોય ને. ના ના, દ્રષ્ટિ વાળાની વાત કરું છું. બરાબર છે. દ્રષ્ટિ વાળાએ પણ શું બોલવું જોઈએ ડોક્ટર પાસે જાય તો? મારે જ કેવું પડે, મને જ, હું આ હિમે. એટલે આ બધું
આ બધી વસ્તુઓ છે ને આ બધી ચોપડવાની પી ગયા છે. દાદાએ ચોપડવાનું કીધું, આ બધા પી ગયા. એમને કીધું નથી, એમને કીધું છે, પણ એ વ્યક્તિગત કીધું છે કે તમારી દ્રષ્ટિ ફાઇલ નંબર એક કરતી હોય ત્યારે હોવું જોઈએ કે ભાઈ આ ફાઇલ નંબર એક કરે છે ને હું એનાથી મુક્ત થઈ શું થાય, એવું પોતે દ્રષ્ટિમાં રાખવાનું છે, બોલવાનું નથી. આપ તો હોય એમ પૂછી ગયા, આપ્યું છે એવું કે દાદા ભગવાન કોઈને પૂછ્યું હોય કે આ ફાઇલ નંબર એક શું કરે છે એવું કીધું, સાંભળ્યું તમે કેમ ના બોલે એનું ભાઈ જ્ઞાન નતું એટલે અડચણ છે, પ્રશ્ન છે, મૂંઝવણ છે તો પૂછો, એવું ના કે ફાઇલ નંબર એક ને શું છે, એ સમજવાનું છે. શું છે? સમજવાનું છે. આ દ્રષ્ટિ જ કેળવવાની છે. દ્રષ્ટિ વસ્તુ બહુ સમજવા જેવી છે. આ જગતમાં બે પ્રકારની દ્રષ્ટિ છે, એક રિલેટિવ સત્ય અને બીજું સનાતન સત્ય. રિલેટિવ સત્ય વ્યવહાર ચલાવવા માટે છે, શેના માટે છે, અને સનાતન સત્ય વ્યવહાર સમાપ્ત કરવા માટે છે. હવે બહાર કયું સત્ય હોવું જોઈએ? વ્યવહાર સત્ય. અને દ્રષ્ટિમાં કયું હોવું જોઈએ? સનાતન સત્ય, જેને સંસારથી મુક્ત થવું છે તેને. પણ વ્યવહાર સત્ય તો જ્ઞાની હોય કે અજ્ઞાની હોય બધાને વ્યવહાર સત્ય તો હોય જ. અંદર કયું સત્ય છે જવા દઈએ, દ્રષ્ટિનો વિષય છે. પણ વ્યવહાર તો જ્ઞાની અજ્ઞાનીનો બંનેનો કેવો હોય? બોલતા નથી, સરખો જ હોય. રામ સીતાને શું કહેતા હતા? ફાઇલ નંબર 2 કહેતા હતા. બોલતા નથી તોય મોક્ષે ગયા ના સમજ્યા. મહાવીર એમના ધર્મપતિને શું કહેતા હતા? ફાઇલ નંબર 2 કહેતા હતા. બોલતા નથી તો એ બધા કાચા કહેવાય ને આપણે બધા. અને ભાષા, જ્ઞાનીઓની ભાષા તો સમજો. યુ નો ધ ફેક્ટ ઓફ યુનિવર્સ. આજે હિન્દુસ્તાનની અંદર દરેક ધર્મો જે અપભ્રંશ થઈ ગયા બીકોઝ ઓફ ધીસ રીઝન. મૂળ પુરુષે શું કીધું હતું ને એની પરંપરામાં શું ચાલ્યું, એટલે આખું બધા જ મૂળ પુરુષોએ સાયન્સ જ કહેલું. પછી રામ હોય, કૃષ્ણ હોય કે મહાવીર હોય, બધા તીર્થંકરોએ પણ સાયન્સ કીધેલું, બધા અનુભવી જ્ઞાનીઓએ પણ સાયન્સ જ કહેલું. પણ એમની પરંપરામાં એ સાયન્સ શું થઈ ગયું? ખલાસ થઈ ગયું. આનું એપ્લિકેશન ઇઝ ડિફિકલ્ટ. આનું એપ્લિકેશન ઇઝ લિટલ ડિફિકલ્ટ. જે દ્રષ્ટિ, સમ્યક દ્રષ્ટિ જે ગોઠવવાની છે કન્ટિન્યુઅસ જ્યારે, that is a bit difficult. Other than that, જ્ઞાન is simple. એટલે જ્ઞાન સિમ્પલ છે એ રીતે, પણ એનો જે ઉપયોગ કરવાનો છે દ્રષ્ટિમાં રાખીને, કાયમી સમ્યક દ્રષ્ટિ કમ્પ્લીટ ચોખ્ખી રાખી, ક્ષણે ક્ષણે એક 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 કર્મમાં, પછી સંસારિક ભાષા બોલતા હોય કે આંતરિક ભાષા બોલતા હોય, દ્રષ્ટિ હોવી જોઈએ બે બાજુ. બસ, એટલે આ દ્રષ્ટિનો ઉપયોગ કરશો તો જ તમે પોતે સાયન્ટિસ્ટ બની શકશો. ઉપયોગ કર્યા વગર નહીં બની શકો. નોલેજ તમને સાયન્ટિસ્ટ ના બનાવે, નોલેજ તમને સાયન્સના સારા વિદ્યાર્થી બનાવે, અને કદાચ થોડું વધારે જ્ઞાન હોય તો સાયન્સના ટીચર બનાવે, સાયન્ટિસ્ટ ના બનાવે. સાયન્ટિસ્ટ એટલે રિયલાઇઝ પર્સન, ને ટીચર એટલે રિપીટ ધ વર્ડ હેઝ પર ધીઆર લિસન ઓર રીડિંગ. લખ્યા છે, વાંચ્યા છે કે સાંભળ્યા છે એને રિપીટેશન કરે એને ટીચર કહેવાય, અને અનુભવથી બોલે એને શું કહેવાય? સાયન્ટિસ્ટ. આપણે શું બનવાનું છે? સાયન્ટિસ્ટ. સાયન્ટિસ્ટ ટીચર બનવાનું નથી. તો આ પોઈન્ટને આગળ લઈ જાય તો આપણે જે હમણાં જવાના છે શિબિરમાં માન્ચેસ્ટર સ્ટેફોર્ડ, વિનંતી રિસ્પેક્ટ છે ને બધા મહાત્માએ કબૂલ કરે તો, તમે અમે બધા જે મહાત્માએ જે ગોઠવું છે કાચું પાકું જે દ્રષ્ટિમાં, તો બધાને લાઇબ્રેરીમાં બેસી ગયું છે બુદ્ધિમાં. હવે જ્યાં ખામી છે ઉપયોગમાં અને ઉપયોગ કરીને એનો કન્વર્ટ એક્સપિરિયન્સમાં લાવ્યા, ત્યાં થોડુંક આપણે ક્વેશ્ચન આન્સર ને એવું બધું ખુલ્લું થાય. તમે બધાની પાસે બોલાવીને કરો કે તમે શું સમજ્યા, તમે શું સમજ્યા, એટલે કાચું પાકું જ્યાં રહી ગયું હોય ત્યાં તમે કરેક્ટ કરી શકો. આ મારી વિનંતી છે. આમાં શું થાય, તમને એક બે ઓપ્શન છે.
જે પાવરફુલ માણસ થોડા ઘણા થઈ ગયા છે, જેને સાયન્સ સારી રીતે પ્રિન્સિપલી સમજાઈ ગયું છે, અને જેને ઇન્ટરેસ્ટ સાથે જેનું એપ્લિકેશન છે. શું કીધું? ઇન્ટરેસ્ટ અને વેલ્યુ, વેલ્યુ અને ઇન્ટરેસ્ટ સાથે જેનું એપ્લિકેશન છે. પહેલું સમજાઈ ગયું છે, પછી વેલ્યુ અને ઇન્ટરેસ્ટ સાથે જેનું એપ્લિકેશન છે, જેને ગરજ છે, એને જાતે એપ્લિકેશન કરશે તો ધીમે ધીમે આગળ વધી શકશે. કારણ કે સમજાઈ તો કહ્યું છે, વેલ્યુ પણ છે અને ઇન્ટરેસ્ટ પણ છે. પણ જેને હજુ પ્રાચાર્થ સમજાવ્યું નથી, જેટલું સમજાવ્યું છે એટલી વેલ્યુ અને ઇન્ટરેસ્ટ છે, પણ હજુ પૂરેપૂરું સમજાયું નથી, એને મેક્સિમમ અનુભવી પુરુષનું સાનિધ્ય જોઈએ. જેવું જુએ તેવું શીખે પુદગલ સ્વભાવથી, સંગતે વો રંગ લાગે સંગના પ્રભાવથી. સમજાય છે? બે ઓપ્શન છે. કેટલા છે? બે ઓપ્શન છે. જ્ઞાની પુરુષ દાદા ભગવાને ના કે, પોતે કહેતા હતા, ના સમજાય તો અમારા સાનિધ્યમાં પડ્યા રહેવું, જેટલું રહેવાય એટલું. આ એક સબ્જેક્ટ, ના સમજાય તો શું થાય? હોય ઘણી વખત ડેવલપમેન્ટ ના હોય, મેચ્યોરિટી ના હોય, તો જ્ઞાની પુરુષ કહે છે એ લેવલે ના સમજાય આપણે. પણ પેલું કહેવત છે ને કે એક જ ધારી જલની ધારા. શું કહે છે? એક જ ધારી એટલે કન્ટિન્યુઅસ, એક જ ધારી જલની ધારા પથ્થરને પણ છેદી શકે. ના સમજાય? બરાબર છે. સતત જ્ઞાનની વર્ષા થયા જ કરે એટલે થોડું થોડું અંદર ખુશે. સમજાય છે? આ બીજો ઓપ્શન છે. પેલો પહેલો ઓપ્શન છે ને, આ બીજો ઓપ્શન છે. આ કળિયુગની અંદર બીજો ઓપ્શન જેની પાસે ઉદય કર્મમાં હોય એ બધા પુણ્યશાળી કહેવાય. અને આ કાળમાં પહેલા ઓપ્શન વાળા વ્યક્તિઓ જૂજ હોય. કેટલા હોય? જૂજ હોય. કારણ કે જૂજ કેમ હોય? તમારે મને પ્રશ્ન પૂછવો છે કે જૂજ કેમ હોય ભાઈ? તો કે આ કાળમાં જૂજ લોકો કેમ આવી રીતે આ વિજ્ઞાન સમજી એની વેલ્યુને ઇન્ટરેસ્ટ સાથે ઉપયોગ નથી કરી શકતા? કારણ કે આ ટ્રેડિશનલ સાયન્સ નથી. રામની પૂજા કરવી, કૃષ્ણની પૂજા કરવી, મહાવીરની પૂજા કરવી, શિવની પૂજા કરવી, સ્વામિનારાયણની પૂજા કરવી, એ શીખવુંને શીખવાડવું સહેલું છે, કારણ કે ટ્રેડિશનલ છે. શું છે? સમજાય છે? પણ સ્વામીજી, એમાં સાયન્સ તો નથી ને? એટલે જ હું કહું છું કે ટ્રેડિશનલ વાત સાંભળવી અને ફોલો કરાવવી ઈઝી છે, આ સાયન્સ નોન ટ્રેડિશનલ છે. હા, પણ અત્યારે એમ જ કહેવામાં આવે કે આ જ પુરુષાર્થ છે, જે તમે બધા રિચ્યુઅલ્સ કરો એ જ પુરુષાર્થ છે. હવે અમે જે શીખ્યા કે પુરુષાર્થ, જે તમે હમણાં કહ્યું કે સમજ કરવાનું, દ્રષ્ટિમાં રહેવું જોઈએ, પણ એમાં એ ઘણા સ્ટેપ્સ છે ને. પહેલાં તમે સમજ કરો, પછી એમાં ભેદ વિજ્ઞાન તમે છૂટા પણ જો, અને પછી છેલ્લે તમારે કંઈ ના કરવું પડે, છૂટું જ રહીએ. એ તો બહુ ઊંચી દશા હોય ત્યારે. હા, એટલે એ બધા પુરુષાર્થ પેલા બિગિનિંગમાં જે તમે હમણાં સમજાવો છો એ છે, પણ પછી આગળ જતા પણ બીજો પુરુષાર્થ તો છે જ ને. છેલ્લામાં છેલ્લો પુરુષાર્થ શું? પ્રકૃતિ અને પરમાત્માને છૂટા અનુભવવા. છેલ્લામાં છેલ્લો પુરુષાર્થ. અને અત્યારે આ કાળમાં એ થઈ શકે? થઈ શકે. ઓકે. 100% ના થઈ શકે, પણ થઈ શકે. ઓકે. 100% ના થઈ શકે, પણ થઈ શકે. કરો. 0 નહીં થઈ શકે. 2%, 5%, 10%, 15% ડિપેન્ડ. ઇન્ડિવિડ્યુઅલ અવેરનેસ ઉપર આધાર છે. જ્ઞાનની, સાયન્ટિફિક વિઝનની જાગૃતિ અને એનું એપ્લિકેશન ઉપર આધારિત છે. પણ અશક્ય નથી, છૂટાપણું અશક્ય નથી. પણ તમે કહો છો કે 100% ના થઈ શકે. એટલે અત્યારે હું હમણાં આફ્રિકા નાઇરોબી ગઈ હતી ને ત્યાં આગળ એક બે બહેનને મળી કે જે આપણા દાદા ભગવાનના હતા, પણ શ્રીમદ રાજચંદ્રના ફૂલોસ્તા, ને એ લોકો એવું જ દાવો કર્યો કે 100% એ લોકોને છૂટું રહે છે ને આત્મજ્ઞાન થઈ ગયું છે. એટલે આપણે તો રિસ્પેક્ટ કરીએ કે બહુ સરસ થયું છે એમને, પણ મારે અંદર આ ક્વેશ્ચન થયો કે અત્યારે આ કાળમાં થઈ શકે કે નહીં એમ. આ કાળમાં કોઈને પણ 100% દેહ અને આત્મા છૂટો ના રહી શકે. શું કીધું? 100% ના રહી શકે. ઓકે. જ્ઞાની પુરુષ દાદા ભગવાનને નહીં અને શ્રીમદ રાજચંદ્રને પણ નહીં. હા. શું કીધું? બરાબર.
ક્યારે પણ તમારે પૂછવું જોઈએ ને કે આનો દાખલા આપો તો જવાબ આપો એનો તો જો હું બધાને જવાબ આપવા તૈયાર છું એમ કહું છું ના પણ હું જે વાક્ય બોલું ને નામ પર બોલું ને બધા આન્સર મારી પાસે રેડીમેડ હોય મારે કોઈ ચોપડીમાંથી ગોતવા ના પડે હું જે બોલું એની પાસે પ્રમાણ હોય શું છે સ્વામીજી બરાબર છે તમે જે કહો છો પણ ત્યાં મેજોરિટી એવા જ હોય કે થઈ જ ગયું હતું શ્રીમદ રાજચંદ્ર ને થયું હતું અને દાદા ને પણ 100% ખાલી કેવળ જ્ઞાન માં 4% એટલે એમ કે લોકો એમ જ કે એવું છે કે ભાઈ હું એમ કહું પછી આપણે એમને ખાલી વંદન કરીને મૌન રહેવું ધેટ્સ ઇટ આમાં ચર્ચાનો વિષય નથી ના બરાબર તમને એમ કોઈ એમ કે હું પૂર્ણ થઈ ગયો છું તો આપણે શું કહેવું એ શું કે એટલે જ ને માં શું આપણને શું વાંધો છે સમજાય છે ને બે પ્રકારના નશા હોય એક દારૂનો નશો હોય બીજો અજ્ઞાનનો નશો હોય ઓ મને એમ તમે હમણાં કહેશો કે જ્ઞાનનો નશો અજ્ઞાન એ જ્ઞાન જ છે ને અજ્ઞાન એ જ્ઞાન જ છે ને એ પણ એના વ્યૂપોઈન્ટ થી તો જ્ઞાન છે ને હા બરાબર આપણે એક વ્યૂપોઈન્ટ થી અજ્ઞાન કહીએ તો એના વ્યૂપોઈન્ટ થી તો જ્ઞાન છે ને એ જ્ઞાનનો નશો હોય આ નશો છે અજ્ઞાન છે એનો નશો હોય નશો એને શું કહેવાય ખબર છે અનુભવ ના હોય તો એ માને એને નશો કહેવાય કે નહીં આમ પીધો હોય પછી કે હું આ દેશનો પ્રાઇમ મિનિસ્ટર છું પ્રેસિડેન્ટ છું તો બોલી શકે નશા બધું બોલી શકે ઉતરે તારે ખબર પડે કે હું તો આ મારો ઘરમાં ચાલતું નથી એવું થાય એટલે કહેવાનો મતલબ નશો છે અજ્ઞાનનો નશો છે બધો અને નશામાં નશો અને પ્રેક્ટિકલ શ્રીમદ રાજચંદ્ર જેવા કેવા અદ્ભુત સમર્થ પુરુષ કે જેને દાદા ભગવાને પોતે સર્ટિફાઈડ કરીને કહ્યું કે જો આ પુરુષ મને પ્રત્યક્ષ મળ્યા હોત તો હું પૂઠે પૂઠે ચાલ્યો જાત દાદા ભગવાને જ્યારે આવું સ્ટેટમેન્ટ આપ્યું ત્યારે એમની એમની દશા કેટલી ઊંચી હશે ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ શું કહું છું બરાબર દાદા ભગવાને આ કીધું કે જો મને પ્રત્યક્ષ મળ્યા હોત તો હું પૂઠે પૂઠે ચાલ્યો જાત એટલે એમના કરતા અપગ્રેડ માં હતા તો નક્કી થઈ ગયું બરાબર હું કોઈને ગુરુ તરીકે ક્યારે સ્વીકારું મારા કરતા ઉપર હોય તો જ ને તો જ હા મારા કરતા નીચો તો સ્વીકારું ના ના સ્વીકારું હવે એ શ્રીમદ રાજચંદ્ર શું કહે છે એ હું કહું છું હવે કે જે પદ શ્રી સર્વજ્ઞને દીઠું જ્ઞાનમાં કહી શક્યા નહીં પણ તે શ્રી ભગવાન જો તેહ પરમ પદ પ્રાપ્તિનું કર્યું ધ્યાન મે ગજા વગરના હાલ મનોરથ રૂપ જો કેમ તો કે તો પણ નિશ્ચય રાજચંદ્ર મને રહ્યો પ્રભુ આજ્ઞાએ થાસુ તે સ્વરૂપ આવા હાઈ લેવલના કે જેને આત્મા સિવાય કોઈ વસ્તુની પડી નથી એને પણ કીધું કે પરમ પદની પ્રાપ્તિનું મેં ધ્યાન કર્યું પણ મને થયું નહીં તો પણ નિશ્ચય રાજચંદ્ર મને રહ્યો આ એમને લખેલું છે મારા શબ્દો નથી બોલતો હું આ લેવલના જ્ઞાની જ્યારે બોલતા હોય ત્યારે ખ્યાલ આવે કે જાગ્રત પુરુષ કોણ છે અને નશામાં કોણ છે ના સમજાય સમજાઈ ગયો ધેટ્સ ઇટ પછી કોઈને જે બોલવું હોય તો બોલે એમાં આપણે કોઈનું મોં બંધ કરાય સ્વતંત્ર છે તો અમે ચોખ્ખું જ કહ્યું કે આ કાળમાં કોઈને આત્માનો અનુભવ હોય શકે નહીં એક ટકો ના હોય શકે આત્માનો ના હોય મન વચન કાયાથી છૂટાપણાનો અનુભવ હોય શકે સમ્યક જ્ઞાન ને સમ્યક દર્શન ના ઉપયોગથી પણ આત્માનો અનુભવ ના હોય પણ દેહાદ્યાસ તૂટતો જાય શું જાય દેહાદ્યાસ તૂટતો જાય શ્રીમદ રાજચંદ્ર ને દેહાદ્યાસ ગયેલો હાઈ લેવલ માં ગયેલો શું કીધું હાઈ લેવલ માં પણ છૂટો પડી ગયેલો નહીં દેહાદ્યાસ એમને સંપૂર્ણ મોડો થઈ ગયેલો કેવો થઈ ગયો સંપૂર્ણ મોડો એટલે એમના જ્ઞાન દર્શન ની અંદર હું આત્મા જ છું હું અનંત શક્તિ વાળો જ છું હું અનંત જ્ઞાન વાળો છું હું ચેતન જ છું હું અવિનાશી છું આજ એમની રમણતા હતી શું કીધું રમણતા હતી પણ એ રમણતાને આત્માનો અનુભવ ના કહેવાય પણ દેહાદ્યાસ થી મુક્ત દશા કહેવાય કે જેની રમણમાં દેહાદ્યાસ અથવા દેહ રિલેટેડ કોઈ સબ્જેક્ટ રહ્યો નથી એટલે દેહાદ્યાસ ગયેલો અને આત્મામાં રમણતા હતી પણ આત્મા ની નથી ના સમજાયું ના એ ના સમજાયું આત્મામાં રમણતા એટલે કે હું આત્મા છું તે જ રમણતા હતી આત્મા થઈ ગયા હોય ને રમણતા ના હોય એને સ્વભાવ હોય છૂટાપણું રમણતા એને પુરુષાર્થ કહેવાય તમારા આ સબ્જેક્ટમાંથી તમને આ સબ્જેક્ટમાં ઇન્ટરેસ્ટ પડ્યો રિલેટિવ સત્યમાંથી સનાતન સત્યમાં પડ્યો બરાબર સમજાય છે પણ સનાતન સત્ય રૂપ હું થઈ ગયો મારો સબ્જેક્ટ બદલી ગયો ઇન્ટરેસ્ટ શું થઈ ગયો
બરાબર. એટલે આ જરાક અટા હાઈ લેવલને પણ ના હોય ત્યારે થોડુંક અમને કે મને એવું થાય કે આ ક્યારે આમાંથી આપણે વધારે એટલું ધ્યાન રાખવાનું કે હિમાલય કેટલો ઊંચો છે એ મહત્વનું નથી. શું કીધું? હિમાલય કેટલો ઊંચો છે મહત્વનું નથી, મારે ચાલવું છે મહત્વનું છે. હા, પ્રોગ્રેસ તો એક દિવસ તંત આવશે કે નહીં? બરાબર. પણ હું અત્યારથી નીચે તળેટીમાં ઉભો છું ને, ઓહો 25,000 ફૂટ ઊંચો ક્યારે જવાશ? બટ વેન યુ સ્ટાર્ટ ઇટ, યુ ગો અહેડ એન્ડ અહેડ, ધેટ ઇઝ ધ વે. કલ્પના કરવાથી, વિચાર કરવાથી પ્રગતિ ના આવે. શું કીધું? કલ્પના કરવાથી ના આવે. બરાબર. જંપલાવવું પડે. શું કરવું પડે? જંપલાવવું પડે. લોકો આ લગ્ન કરે છે, શું કરે? જંપલાવે છે, બોલતા નથી. છે કોઈ બાહેધરી ગેરંટી? બોલતા નથી. એવું છે, આ તો સંસારની વાત છે. એમાં જંપલાવવું પડે. હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ. પ્રથમ પહેલું મસ્તક મૂકી વળતી લેવું નામ છે. એ કાયરોનું કામ નહીં, સુરૂરેનું કામ છે. પણ એ સુરવીરતા છે નહીં, આત્માની સુરવીરતા. આ બાદી પ્રાકૃતિક સુરવીરતા નહીં, પોતાની દ્રષ્ટિ નહીં, પોતાના જ્ઞાન દર્શનની સુરવીરતા, પોતાના સ્વ સ્વભાવની સુરવીરતા, કે હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધ આત્મા છું, એની સુરવીરતા હોવી જોઈએ. તો પેલું બધું ખરી પડે. શું થાય? ખરી ખરી પડે. એટલે સિદ્ધાંત સમજવાનો. એટલે મેં ખાસ સત્સંગમાં અનેક વખત કીધું છે કે આત્માનું સ્પષ્ટ વેદન લાસ્ટ બર્થમાં માતાના ગર્ભમાંથી જ હોય, એના આગલા અવતારમાં ના હોય. પછી મહાવીરને ના હોય આગલા અવતારમાં. ખ્યાલ આવ્યો? સ્પષ્ટ દર્શન હોય, કેવળ દર્શન હોય, ભેદ વિજ્ઞાન હોય, અજ્ઞાનનો નાશ થઈ ગયો હોય, પણ આત્માનો અનુભવ થયા નહીં. આત્મા અનુભવ ક્યારે થાય? લાસ્ટ બર્થમાં. અને જ્યારે આત્મા અનુભવ થાય ત્યારે પુરુષાર્થ હોય નહીં. એટલે સિદ્ધાંત સમજવાનો. સિદ્ધાંત સમજીએ તો પછી આપણને પઝલ ના થાય. બરાબર. કોઈ એમ કહે કે મને આત્મા અનુભવ થાય છે અત્યારે, બરાબર છે, તો પછી કર્મ બંધાય ના, તો પછી પુરુષાર્થ હોય ના. એટલે આપણે સમજી લો, છતાંય કોઈને બોલવું હોય તો એ સ્વતંત્ર છે. શું છે? આપણે સિદ્ધાંત સમજી લેવાનું કે ભાઈ સિદ્ધાંત શું છે, અને એ જે બોલે છે રિલેટિવ સત્ય શું છે. રિલેટિવ સત્યમાં તો વ્યૂ પણ અલગ અલગ હોઈ શકે કે નહીં? હોઈ શકે. આપણી પાસે સિદ્ધાંતનું દર્શન છે, એનાથી આપણે નીચી વાતને અંદર સ્વીકારવી નહીં અને બહાર સંભાવે નિકાલ કરવો. શું કરવું? બહાર સંભાવે નિકાલ. હા, એમ જ કહ્યું. કોઈ આજે કોઈ કથામાં જવું ને કશી એમ કે રામ ભગવાન છે અને આટલી શક્તિ વાળા છે, તો હું શું કહું? કેમ કહું? ખોટું જ તમારું. ના ના, સંભાવે નિકાલ. આપણે અંદર સ્વીકારવું નહીં અને બહાર ખોટું કહેવું પણ નહીં. સમજાય છે કે નહીં? ત્યાં સંભાવે નિકાલ કરવા ગયા છે, કશું એચિવ કરવા નથી ગયા. અને ગયા છીએ એટલે તો વ્યવહાર ભાષામાં કહીએ છીએ, પણ આપણે કુદરતી રચના પ્રમાણે જવું પડ્યું છે. પણ હવે આપણે ગયા પછી આપણને ખબર પડી કે અહીંયા આગળ રિલેટિવ સત્યની વાત છે, એ મારે કામની નથી. શું કીધું? બરાબર. મારે કામની નથી અને મારે સ્વીકારવાની પણ નથી. પતી ગયું. પણ એ મારી દ્રષ્ટિનો વિષય છે, એ સ્પીચનો વિષય નથી. સમજાય કે નહીં? બહુ એટલે સાયન્સ જ એટલું છે જેમાં બધા જ પ્રકારની ક્લેરિટી છે. શું છે? બરાબર છે. આજે મેં પહેલા બોલ્યા હોય કે અત્યારે બોલ્યા હોય કોઈ ફેર ના હોય. અમે કીધું કે છેલ્લા અવતાર સિવાય કોઈને આત્માનું સ્પષ્ટ વેદન ના હોય. પણ એટલે આત્માનું સ્પષ્ટ વેદન ને આત્મજ્ઞાનીની ટાઇટલ કે એમને છૂટું. આત્મજ્ઞાની થવું એ જુદી વસ્તુ છે અને આત્માનો અનુભવ કરવો એ જુદી વસ્તુ. હા, એ તો તમે હમણાં સમજાવ્યું કે રમણતા ને આત્મજ્ઞાની કહેવાય ને, આત્મામાં રમણતા કહેવાય ને આત્મજ્ઞાની કહેવાય. બરાબર. આત્મજ્ઞાની અને આત્માનો અનુભવ એ બંને જુદી વસ્તુ છે. પણ સાવ છૂટાપણું રહેતું હોય એટલે એમને એ શું કહેવાય? તો છૂટાપણું એ મન વચન કાયાથી રહી શકે એ મેં તમને કહ્યું. હા, કે એટલે એ આત્મજ્ઞાની મન વચન કાયાથી મુક્ત રહી શકે. રહી શકે. હા, એ આપણો ક્વેશ્ચન માર્ક છે જ નહીં, એક્સેપ્ટ કરીએ છીએ. એને તો જ્ઞાની કહેવાય. મન વચન કાયાથી મુક્ત રહે અને આત્માની રમણતા કરે એને જ્ઞાની કહેવાય. પણ આત્માની રમણતા અત્યારે કયા આધારે છે? એના જ્ઞાન દર્શન ને આધારે. મૂળ આત્મામાં સ્વભાવ નથી. પણ આત્મા કેવો છે, આત્માનો સ્વભાવ કેવો છે, આત્માના ગુણો કેવા છે, એની અંદર એને પ્રીતિ થઈ ગઈ છે. શું થઈ ગઈ છે? પ્રીતિ. હા,
અને આ સંસાર ઉપર પ્રીતિ ઉઠી ગઈ છે. ઓકે, એટલે સંસારમાં જે કઈ ચાલે છે એમાં રસ નથી. એટલે સ્વાભાવિક જ છે કે આત્મા રમણતામાં રહી શકે, કારણ કે રસ જ એમાં છે. તો પછી આજે કોઈ સાયન્ટ દાખલો આપું છું, આજે કોઈ સાયન્ટિસ્ટ હોય બરાબર છે, એને ખાવા આપો, પીવા આપો, કપડા આપો, રહેવાનું સારું ઘર આપો, એની રમણતા શેમાં હોય? એની રમણતા શેમાં હોય? સાયન્સમાં હોય, એક્સપેરિમેન્ટમાં હોય. એને હવે શું ખાધું, કેવું ખાવાનું છે, કેવો ટેસ્ટ છે, નહીં મારો એ સબ્જેક્ટ નથી. આ તો પેટના મશીન માટે ખાઉં છું, પણ મારો સબ્જેક્ટ શું છે? રિસર્ચ. એની રમણતા શેમાં હોય? સાયન્સમાં. હા, સમજાય છે. આજે કોઈ ડોક્ટર હોય અને પેશન્ટનું ઓપરેશન કરવાનું હોય અને પછી અત્યારે જમવા બેઠો હોય, તો એમની રમણતા જમવામાં હોય કે ઓપરેશનમાં હોય? ઓપરેશનમાં. એવું, કારણ કે એ ડોક્ટર છે ને. શું છે રમણતા અને ફિઝિકલ ક્રિયા, બંને વસ્તુ કેવી છે? જુદી છે. એટલે રમણતા એ એનો પુરુષાર્થ છે અત્યારે. શું કહેવાય? પુરુષાર્થ. કારણ કે એ એની પ્રકૃતિ લઈને આવ્યો છે એઝ અ ડોક્ટર. એવું જ્ઞાનીઓ એ આત્માના ડોક્ટર છે. કેવા છે? એટલે આત્માની રમણતા એ એમનો સબ્જેક્ટ છે, સંસારની રમણતા એ સબ્જેક્ટ નથી, એ સંસારીઓનો સબ્જેક્ટ છે. એટલે આપણી પાસે દ્રષ્ટિ બદલાઈને રમણતા ચેન્જ કરાવે છે. શું કરાવે છે? એ રમણતા ચેન્જ કરવી આત્મા અનુભવ નથી, પણ સંસારથી મુક્ત રહેવાની પ્રક્રિયા છે. એટલે દેહાધ્યાસ, હા, દેહાધ્યાસ થતો જાય, પણ બધું અજ્ઞાન નાશ થશે ત્યાર પછી કેવળ જ્ઞાનનું બીજ પડશે, અને ત્યાર પછી એના પછી રિઝલ્ટ આવશે ત્યારે એ અવતારમાં માતાના ગર્ભમાંથી આત્માનો અનુભવ શરૂ થઈ જશે. ઓકે, પછી પ્રતિષ્ઠિત આત્માનું અસ્તિત્વ નથી. એટલે અજ્ઞાન નાશ કરવા પહેલા કોઈ પણ વ્યક્તિને આત્માનું સ્પષ્ટ વેદન ના થાય, કોઈને પણ અજ્ઞાન નાશ કર્યા પહેલા. સમજાય છે? અને જે અવતારમાં અજ્ઞાન નાશ કરે એ અવતારમાં પણ આત્માનું સ્પષ્ટ વેદન ના થાય, નેક્સ્ટ બર્થ માં થાય, માતાના ગર્ભમાં. હા, એટલે આ બધી વસ્તુને, આ બધી વસ્તુને એક્ઝેક્ટ સમજી લો તો નો પઝલ. સમજવાનું છે, દુનિયા શું કહે છે, ફરગેટ ઇટ. આપણને આટલું સિમ્પલ ને સાયન્ટિફિક સાયન્સ મળ્યું છે, પછી રિલેટિવ સત્યમાં ઊંડા ઉતરવાની જરૂર નથી. વ્યૂ પોઈન્ટ તો જગતમાં રહેવાના કે નહીં રહેવાના? બરાબર રહેવાના. આજે કોઈને આપણે પૂછીએ કે તમે કોને બિલીવ કરો છો, તો કે હું સ્વામિનારાયણ ભગવાનને બિલીવ કરું છું અને સ્વામિનારાયણ ભગવાન મને મોક્ષે લઈ જશે, ને એમની વાત મારા માટે છેલ્લામાં છેલ્લી છે, બીજી કોઈ વાત મારે સાંભળવી કે સમજવી નથી, તમે તમે શું કરશો? એના વ્યૂ પોઈન્ટ પણ તો સાચું છે કે નહીં? એમ કોઈ પણ વ્યક્તિ હોઈ શકે, આ તો એક એક્ઝામ્પલ આપ્યું. એમ કોઈ પણ વ્યક્તિ કે એના વ્યૂ પોઈન્ટ ની વાત કરતો હોય, તો એના વ્યૂ પોઈન્ટ પ્રમાણે એ સાચું છે, પણ આપણું વિઝન સનાતન સત્યથી નીચે લાવવાની જરૂર નથી. એમના વ્યૂ પોઈન્ટ ને સાંભળવો અને સંભાવે નિકાલ કરવો. સમજાય છે? આટલું જ આપણું કામ છે. બીજું કઈ પૂછવું છે કઈ? બરાબર, થેન્ક યુ. જય સચિદાન. તમારે કઈ પૂછવું છે? એક મિનિટ. એટલે જે જ્યારે કેવળ જ્ઞાન થવાનું હોય ત્યારે પ્રતિષ્ઠિત આત્મા ન હોય એ ભાવમાં, અને જ્યારે આગલા ભાવમાં કે પેલા ભાવમાં કેવળ દર્શન પૂરું થઈ જાય 100%, ત્યારે પછી પ્રતિષ્ઠિત આત્મા પછી ન જોઈ ને, કારણ કે પછી બીજ, હા, ડિસ્ચાર્જ હોય પણ આગળ ના હોય, એટલે તો કેવળ જ્ઞાન મોક્ષ થાય ને. ચાર્જ હોય તો મોક્ષ કેવી રીતે થાય? એટલે જ કહું છું. એટલે સિદ્ધાંત મૂકવાનો, જો ચાર્જ પ્રતિષ્ઠાત્મા હોય પુરુષાર્થ વાળો, તો ભાઈ મોક્ષની ગેરંટી કઈ રીતે કહેવાય? નવું સર્જન કરી શકે ને પછી, જો ચાર્જ વાળો હોય તો? ચાર્જ વાળો એટલે પુરુષાર્થ વાળો હોય તો પ્રમાદ ભી હોય શકે ને? બરાબર. પણ હોય જ નહીં તો પછી પુરુષાર્થ નહીં ને, પ્રમાદ નહીં. સીધું જ મિકેનિકલ લાઈટ, ટાઈમ પ્રમાણે માતાના ગર્ભમાંથી સ્પષ્ટ વેદન, ટાઈમ પ્રમાણે કેવળ જ્ઞાન, ટાઈમ પ્રમાણે નિર્વાણ, આ બધું ઉદય કર્મ થઈ ગયું. એટલે ઉદય કર્મ હોય, પુરુષાર્થ ના હોય, માટે પ્રતિષ્ઠાત્માની જરૂર પણ નથી. એટલે અહીંયા સિદ્ધાંત મૂક્યો. શું મૂક્યો? શ્રદ્ધા નથી મૂકી. શું મૂક્યો? સિદ્ધાંત મૂક્યો કે જન્મથી નિર્વાણ સુધી તમારે પ્રતિષ્ઠિત આત્માની જરૂર જ નથી પડતી, એનો રોલ જ નથી. પણ સ્વામી જી, એક જરાક સિલી ક્વેશ્ચન, મે બી બેઝિક પૂછ્યું કે ઈ આપણે ફાઇલ વંશો કર્યા કરે છે, જોયા કરીએ જોયા કરીએ, એટલે આપણે એનાથી છૂટાર્યા કહેવાય, એટલે આપણે કર્મ ન બનતા, ઈ ઈ ટાઈપ ઈ સાયન્સ છે કે એમાં શું એવું છે કે બસ આપણે પડોશીને જોયા કરીએ કે પડોશી શું કરે છે? મને એમ થાય પડોશીને શું જોવાની જરૂર છે,
ઇટ્સ નન ઓફ યોર બિઝનેસ એમ એ ટાઈપનું. એટલે આમાં મને કહ્યું ને કે એમાં એવું શું સાયન્સ છે કે આપણે કોકનું જોયા કરીએ, એ મને કહ્યું ને આપણે વિજ્ઞાન એવું કે છે કે એટલે આપણે અકર્તા થઈ ગયા કેવાય, બસ એને જોયા કરીએ. એટલે જોયા કરવું એટલે શું પેલા સમજવું પડે. જોયા કરવું એટલે શું એ પહેલા આપણે સમજવું પડે. જોયા કરવું એટલે કુદરતી રચના, નો ડિટેલિંગ ઓફ એની અવસ્થા. અવસ્થામાં ગયા એટલે રિલેટિવ સત્ય. મારે ડિસ્ક્રાઇબ કરવું પડે કે તમે બ્રશ કરતા હોય તો હું શુદ્ધાત્મા છું, ફાઇલ નંબર એક બ્રશ કરે છે, એવું મારે તમને કહેવું પડે. એ સમજાવવા માટે બાળકની ભાષા બોલું છું. પણ આ બધા જ દિવસથી રાત સુધીના બધા અવસ્થાનું એક જ ટાઇટલ છે, કુદરતી રચના. તમને ના આવડે એટલે મારે તમને આવું કહેવું પડે બાળકની ભાષામાં કે વ્રત કોણ કરે છે અને હું કોણ છું, ખાય છે કોણ અને હું કોણ છું, જોબ પર કોણ જાય છે હું કોણ છું, જોબ ઉપર કામ કોણ કરે છે અને હું કોણ છું, જોબથી ઘેર કોણ આવે છે અને હું કોણ છું, એ કેમ કેવું પડે છે એ બાળકની ભાષામાં સમજાવવું પડે છે. પણ આ બધા ટાઇટલમાં એક જ ટાઇટલ આવે, કુદરતી. એ જો આવડે તો પછી આની જરૂર. પણ તમને ના સમજાય તો મારે આવી તમને સ્ટેપ આપવા પડે. શું આપવા પડે? સ્ટેપ્સ. ઓકે. અમને છૂટું રહેતું હોય પણ તમને ના રહે, કારણ કે અભ્યાસ બાકી છે ને તમારો બહુ બાકી છે. મારે તમને એ લેવલથી વાત કરવી પડે. એ લેવલથી તમે અહીંયા પહોંચશો પણ યુ હેવ ટુ પાસ થ્રુ. કુદરતની એક્ઝામમાં તમે શું થઈ જાઓ? પાસ થાઓ. કુદરતી રચના સિવાય કશું જ ના દેખાય તો બીજા સેમી ટાઇટલની જરૂર નથી. પણ નથી દેખાતું પ્રેક્ટિસ કરવા માટે કીધું. પેલું વિજ્ઞાન ખાલી કુદરતી રચના દેખાય નહીં ત્યાં સુધીનું આ પ્રોસેસ છે. શું છે? ઓકે. બાકી બધાનું એક જ ટાઇટલ છે એટલે ફાઇલ નંબર એક ને જોવું એટલે નો ડિટેલિંગ. શું કીધું? નો ડિટેલિંગ. હા, પછી હવે ડિટેલિંગ જોવું હોય તો પછી સામાયિક પ્રતિકોણમાં જાય. શેમાં જાય? પછી સામાયિક પ્રતિકોણમાં જાય. પછી એના નીચા લેવલમાં આવે. પછી બધા સ્ટેપ છે ને. બધા શું છે? સ્ટેપ્સ છે. ઓકે, થેન્ક યુ. એટલે ખોટું છે એવું નથી કહેતા, બધા સ્ટેપ છે. જે સ્ટેપ પાસ થઈ ગયા હોય તો પછી આપણે એ સ્ટેપની જરૂર નથી. સમજાય છે? યસ, સમજાય. સ્ટેપ કોઈ ખોટું નથી હોતું પણ આપણે પાસ થઈ ગયા પછી જરૂર નથી. ઓકે, થેન્ક યુ. જય સચિદાનંદ. એમને એમને આપો. હા, બોલો સ્વામીજી. મારે અત્યારે જે સત્સંગ નીકળ્યો એને થોડુંક શોર્ટમાં જરા સમજી લેવું છે કે આપણે કઈ આત્માની વાત થઈ અને મન વચન કાયા જે ઉકલે છે, રાઈટ? તો મૂળ તો આત્મા તો કેવળ જ્ઞાન સ્વરૂપ છે, રાઈટ? પ્રશ્ન એ છે કે અજ્ઞાનતાથી જે કર્ટેન્સ આવી ગયા છે આત્મા અને પ્રતિષ્ઠિત આત્માની વચ્ચે, એ અજ્ઞાનતા જેટલા જેટલા સંજોગોમાં યથાર્થ સમજણપૂર્વક કે આ કુદરતી રચના છે એ અને પોતાની દ્રષ્ટિ કે હું આ સ્વરૂપે છું, તો એ આત્મા તરફનો રસ્તો આપણે કાપી રહ્યા છીએ, એ તરફ આગળ વધી રહ્યા છીએ. જેવા જેમ ગઈકાલે વાત થઈ કે દર્શન જે છે કેવળ દર્શન, એ દર્શન ગ્રેજ્યુઅલી ડેવલપ થાય છે. જેમ જેમ તમે સંજોગોમાં દ્રષ્ટિ ઉપયોગ કરો છો એમ એમ તમારી ડિગ્રી વધતી જાય છે. જ્યારે 360 ડિગ્રીએ દર્શન ક્લિયર થાય છે ત્યારે ઓટો મોડમાં, રાઈટ, તમારો નેક્સ્ટ બર્થ એ સ્પષ્ટ વેદન માતાના ઉદરમાંથી જ હોય. આત્મા અને દેહ જુદો છે એ પોતે અનુભવ ગમ્ય હોય, રાઈટ? એટલે કહેવાનો આશય શું છે કે આત્માને કંઈ ખાલી દ્રષ્ટિમાં જ રાખવાની છે, એના વિશે વિચારવાનું નથી, કશું નથી કરવાનું. આત્મા સંબંધી તમારે પુરુષાર્થ કરવાનો નથી, ફક્ત આત્મા દ્રષ્ટિમાં રાખી ને આત્મા સિવાયની બધી જ અવસ્થાને કુદરતી રચના તરીકે જોવી, જોવા, જાણવાની છે, વિધાઉટ ડિવિઝન. આ આપણે ડિવિઝન પાડીએ છે ને એટલે સાયન્સ ખલાસ થઈ જાય છે. કઈ રીતે? પેલા એ અપમાન કર્યું અને મારે અપમાન સહન કરવું પડ્યું એટલે શું થઈ ગયું? ડિવિઝન પડી ગયું. હવે કુદરત શું છે કે અપમાન કર્યું અને અપમાન સહન કર્યું, આ આખા પેકેજને કુદરતી રચના કહે છે.
ના સમજાય બરાબર છે ના આપણે શું પાડીએ છે એટલે એકના માટે રાખ ને એકના માટે મારું ખિસ્સું કપાયું ને પેલા એ ખિસ્સું કાપ્યું એટલે શું થઈ ગયું એવું સમજાય છે કે આજે આપણે ત્રાજવું કહીએ ને ત્રાજવું બેલેન્સ જે કરવાનું હોય તો આ કર્મના હિસાબો એક પલ્લામાં આપણે લઈને જાય છે તો કુદરત સંજોગો કરે છે ને તો એ પલ્લું સરખું કરવા માટે કરે છે રાઈટ એટલે સરખું કરવા માટે કરે છે એટલે આપણે છોડાવવા માટે આ કુદરત સંજોગો ભેગા કરે છે રાઈટ 1 કિલોનું વેટ છે તો એ વેટ પ્રમાણેના તમારા જે ભોગવટા રૂપે જે કર્મો છે એને માટે કુદરત સંજોગો ભેગા કરે છે અને સંજોગોમાં તમારું મન વચન કાયા ઓલ્સો ઇઝ પાર્ટ ઓફ સંજોગ કે તમારે એમાં ઇન્વોલ્વ થવું પડશે કુદરત બાકીના સહાયક જે 4 તત્વો છે એ ભેગા કરશે જળનું પેકેજ 4 તત્વો અને ચેતનની હાજરી ચેતનની હાજરી એ હું છું હું કરતા નથી આ જ્ઞાન દ્રષ્ટિ એ સમય રાખવી પડશે અને બંને બેલેન્સ સરખું કરવા માટે કુદરત આ બધું ભેગું કરે છે બરાબર છે એટલે એમાં પછી આ વિઝનમાં ઉપરથી ઉપકારી લાગે સામેનો જે સંજોગમાં કોઈ પણ હોય વ્યક્તિ હોય ક્ષેત્ર હોય કાળ હોય એમ થાય કે આપણે છૂટી રહ્યા છીએ અને એ જ દ્રષ્ટિ આત્મા તરફ તમને અલ્ટિમેટ લઈ જશે બધાને ઇઝ ઇટ કરેક્ટ બરાબર છે જય સચિદાનંદ એટલે એટલું ધ્યાન રાખવાનું કે દ્રષ્ટિનો હું તમને દાખલો આપું એટલે તમને થોડી વધારે ખબર પડે હું આત્મા છું અને આ મન વચન કાયા છે બરાબર છે આ બે દ્રષ્ટિ છે એક રિલેટિવ વ્યૂ પોઈન્ટ અને બીજો રિયલ વ્યૂ પોઈન્ટ બરાબર છે આ બંને દ્રષ્ટિ છે આ દ્રષ્ટિ જે છે એમાં એ દ્રષ્ટિ શરીરથી જુદી છે યસ કે નો અને આત્માથી પણ કેવી છે જુદી છે હવે હું ઉપયોગ કરું છું કે આ ફાઇલ નંબર 1 છે અને એનાથી મુક્ત હું શુદ્ધાત્મા છું તો એ શુદ્ધાત્મા અને બોડીને બેમાંથી કેમ લાગુ પડે છે પણ મારું વિઝન છે એ મારું વિઝન સેપરેશન કરે છે રિલેટિવ સત્ય અને સનાતન સત્ય પણ એ વિઝન એ બોડી પર નથી અને સોલ પર નથી પણ સોલ તરફની દ્રષ્ટિ અને બોડી તરફનું રિલેટિવ સત્ય નું વિઝન મારી પાસે છે ખ્યાલ આવી ગયું એટલે વિઝન એ આત્મા નથી અને વિઝન એ પ્રકૃતિ પણ નથી વિઝનમાં જ્ઞાન પણ છે અજ્ઞાન પણ છે અને વિજ્ઞાન પણ છે અને જેવું જેવું વિઝન છે એવો તમારો પુરુષાર્થ છે પણ પુરુષાર્થ કરનારો એ પ્રકૃતિ નથી પરમાત્મા નથી વારંવાર કહું છું કે પ્રતિષ્ઠિત આત્મા છે એ પ્રતિષ્ઠિત આત્મા એ પ્રકૃતિ નથી ને પ્રતિષ્ઠિત આત્મા પરમાત્મા નથી પણ પ્રતિષ્ઠિત આત્મા પાસે ક્યાં તો જ્ઞાન છે ક્યાં અજ્ઞાન છે ક્યાં તો વિજ્ઞાન છે અને જેવું જ્ઞાન અજ્ઞાન કે વિજ્ઞાન છે એવો એનો પુરુષાર્થ છે પછી મને પ્રતિષ્ઠિત આત્માને પુરુષાર્થ કરવાથી આત્માનો અનુભવ કેમ થતો નથી એ પ્રશ્ન કેમ ઊભો થાય છે તો દ્રષ્ટિ એનો અનુભવ કરી શકશે દ્રષ્ટિ શરીરનો અનુભવ કરી શકે છે શરીરને જાણી શકે છે એટલે આમાં એટલું જરૂર કહી શકાય કે આ જે પ્રક્રિયા જે પ્રોસેસમાં થાય છે અત્યારે સંજોગોમાં એ ત્યાં તમારો પુરુષાર્થ છે ભાવરૂપે અને પેલું તો સ્વભાવથી જ છે એટલે પુરુષાર્થ કરતા કરતા સ્વભાવ તરફ જવું અને સ્વભાવમાં ગયા પછી તો કોઈ પુરુષાર્થ છે જ નહીં ત્યાં આગળ એ આત્મ સ્વભાવમાં આવી જાય છે જેમ કેવળ જ્ઞાન પેલી વખતે તો ખાલી દ્રષ્ટિ છે પણ જ્યારે સ્વભાવમાં આવે છે આ બધા હિસાબોને યથાર્થ પૂરા કર્યા પછી 360 ડિગ્રી ઓફ દર્શન રાઈટ ત્યાર પછી તમને નેક્સ્ટ બર્થમાં ખાલી આત્માનો પૂર્ણતાનો તમને અનુભવ રહ્યા કરે પોતાના સ્વરૂપનો અને પછી તો ડિસ્ચાર્જ કર્મો જે બાકી છે એ પૂરા કરીને મોક્ષે જતો રહે બરાબર જય સચિદાનંદ જય સચિદાનંદ કર્મનો નાશ કોણ કરી શકે જે અજ્ઞાનનો નાશ કરી શકે એ કર્મનો નાશ કરી શકે શું કીધું જે અજ્ઞાનનો કર્મ ભોગવવાથી કર્મનો નાશ ના થાય કર્મ ભોગવે પણ જો અજ્ઞાન હોય તો પાછું નવું કર્મ બાંધે પણ જો અજ્ઞાનનો નાશ થઈ જાય તો નવું કર્મ બંધાય નહીં અને અજ્ઞાનનો નાશ એટલે કરતા પણ અને માલિકે પણ નાશ
ભયંકર શબ્દો એટલે દરેક ની ડેફિનેશન જુદી હોય. નરક માં જાય એને ભયંકર કહેવાય, ને અહીંયા ઘડી પશુ ભોગવે પશુ એ પણ ભયંકર કહેવાય, ને મનુષ્યમાં પણ રાક્ષસી વૃત્તિ વાળો હોય એને પણ ભયંકર કહેવાય. એટલે ભયંકર કર્મની કેટેગરી તો બધી અલગ અલગ આવે, પણ ભયંકર કર્મો એટલે એવું કહી શકાય કે નેગેટિવ સેન્સમાં જોઈએ એટલે કે પાપના સેન્સમાં જોઈએ તો ભયંકર કર્મોની ડેફિનેશન એવું કહેવાય કે એક્સ્ટ્રીમ લેવલના પાપના કર્મો. કેવા? પછી મનુષ્યમાં ભોગવો, પશુઓનીમાં ભોગવો, નરક ગતિમાં એક્સ્ટ્રીમ એબનોર્મલ પાપ ખરું, પણ કેવું એબનોર્મલ. ખ્યાલ આવે ને? નિકાચિત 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 જુદું છે. ભયંકર ભયંકર નો મતલબ થાય કે એની સ્ટ્રેન્થ લાંબી હોય. વિકૃત ને એટલે એની સ્ટ્રેન્થ પાવરફુલ હોય. તમે એક જગ્યાએ દાખલામાં આપ્યો હતો, બોલો. ઓકે, તમે એક જગ્યાએ દાખલામાં આપ્યો હતો કે કોઈક સ્વામી કે કોઈ લાકડા પર સૂતા છે ને વરસાદ નથી, ઊંઘ નથી આવતી, ને વરસાદ આવે ત્યારે ઊંઘ આવે ત્યારે દેડકા પછી ડ્રાઉં ડ્રાઉં કરે છે, ને ત્યારે કે આ દેડકા બધા ના હોય ત્યારે સખત ભાવ કરે, ત્યારે તમારો વર્ડ હતો કે ભયંકર આમાં પાપ થઈ ગયો, એટલે આ શબ્દ વપરાણો હતો ત્યારે. એટલે મને થાય છે કે ભાવ થઈ ગયો, એટલે નર્ક ગતિમાં ગયા. એટલે મનુષ્ય રૂપે હોય શકે, પશુ યોનિમાં પણ હોય શકે, નરક ગતિમાં પણ હોય શકે, પણ એક્સ્ટ્રીમ લેવલ નું પાપ નું ઉદય, પાપ નું બીજ નાખવું એક્સ્ટ્રીમ લેવલ નું, એને ભયંકર શબ્દ લાગવી પડે. સ્વામીજી, આજ આજ સંદર્ભમાં હું કહું કે માની લો કે જે વિચારો એક્સ્ટ્રીમ લેવલના અંદર થયા, બરાબર, એમણે ભાવ, આપણે ભાવ ભાવને અત્યારે હું વિચાર રૂપે મૂકું છું, એક્સ્ટ્રીમ લેવલના ભાવ નેગેટિવ થઈ ગયા કોઈ પણ વ્યક્તિને, રાઈટ. પણ જે જ્ઞાન મળ્યા પછી મહાત્માઓ એ જે ઊભા થતા વિચારો અંતસ્કરણ એની સામે જો જ્ઞાન દ્રષ્ટિ ફિટ કરે તો એનું પરિણામ કશું આવે નહીં પણ એમાંથી છૂટે છે, એ વાત સાચી? જ્ઞાનનો ઉપયોગ તમે એક્સ્ટ્રીમ લેવલમાં કરો તો છૂટાપણાનો અનુભવ થાય જ ને. કર્મ તો ખરી પડે, છૂટાપણાનો અનુભવ પણ થાય, બરાબર. પણ અહીંયા જે આપણે કહીએ ને કે માની પાસવતા, એટલે કોઈ જાતની નેગેટિવ ભયંકર નેગેટિવ ઊભું થઈ ગયું હોય તો એમાં એક સાધારણ દ્રષ્ટિ રાખે કે ભાઈ આ આ કેવા બીજ નાખેલા તે અત્યારે કર્મના ઉદયમાં આવે છે, રાઈટ. પણ આવા બીજ ક્યારેય ન હો, કારણ કે આજ મને મોક્ષ માટે લાયક અને સહાયક નથી. તો આટલું કહેવાથી ભલે એની ઇન્ટેન્સિટી ગમે એવી હતી, પણ છતાંય તમે યથાર્થ સમજણપૂર્વક એમાંથી છૂટી શકો છો. ઓફકોર્સ 100% જઈ શકે. મન વચન કાયા કેટલા લેવલના પાવરફુલ ઉદયમાં આવ્યા છે એને તમારા જ્ઞાન દર્શન સાથે કોઈ લેવા દેવા નથી. તમારું જ્ઞાન દર્શન એ તમારી આજની દ્રષ્ટિ છે, એ જેટલું પાવરફુલ હશે એટલું તમે મન વચન કાયની કોઈ પણ અવસ્થામાં મુક્ત રહી શકશો. પછી કેટલું પાવરફુલ ઉદય છે એ ઇમ્પોર્ટન્ટ નથી, જ્ઞાન દર્શન તમારા પાસે કેટલું પાવરફુલ છે એ ઇમ્પોર્ટન્ટ છે. પણ જ્ઞાન પહેલા જે બધા આવા થઈ ગયા હોય એનું શું કરવું? હવે જ્ઞાન પહેલા થઈ ગયા હોય તો ભોગવટામાં આવશે ને, અત્યારે આ ભોગવી છે, જ્ઞાન પહેલા જ છે ને. ના ના, આજ જીવ આજ આજ લાઈફમાં જ્ઞાન લીધે તો 2-5 વર્ષ જે થયા, પણ એ પહેલાં જ્ઞાન દ્રષ્ટિ સમીક દ્રષ્ટિ હતી જ નહીં. હવે ત્યારે આવા બધા ભયંકર થઈ ગયા હોય, અત્યારે ક્યાંક ઓલા લંડન બ્રિજ ઉપર બહુ ફેંકો હોય, 2-5 ચિલ્ડ્રન મરી ગયા હોય કે જેણે ફેંકો હોય, ત્યારે તો હતું નહીં. ત્યારે થાય કે સાલા આવાને કરવા જ જોઈએ, કંઈક કામ ઉત્પન્ન થઈ જાય, ઓટોમેટિક અંદરથી ફૂટે છે. હવે એ થઈ ગયા કઈ રીતે? એટલી બધા કર્મો તો થઈ ગયા ને, ત્યાં સાઇન તો થઈ ગઈ, હવે એને પાછી રબરથી કેવી રીતે ચૂકવી, કેવી રીતે એને ભૂસવી? એટલે
ભૂસવીઓ તો ભૂસી શકાય કે પ્રાયશ્ચિતથી ભૂસી શકાય? ભૂસાય. થોડુંક વર્ણન આપો. પ્રાયશ્ચિત પ્રાયશ્ચિત જોઈને ભૂસી શકાય, એને યાદ કરવું પડે, મેમોરાઈઝ કરવું પડે કે ભાઈ આવું મારે આવા સમયે થયું હતું અને હવે એને મારે આવું ના હોવું જોઈએ એવો મારો પુરુષાર્થ છે એને ઇરેઝ કરવા માટેનો. પણ એ એ પ્રક્રિયા છે, એ પ્રક્રિયા સારી છે, ખરાબ નથી, સારી છે. પણ એ પ્રક્રિયા સામાન્ય જીવો માટે છે. કોના માટે છે? ઓકે. વિશિષ્ટ પ્રકારના પાવરફુલ જીવો માટે એ નથી. ઇફ યોર વિઝન ઇઝ ગોઈંગ બેડ, યુ આર અ પુઅર પર્સન. ઇફ યુ આર વિઝન ગોઈંગ અહેડ, યુ આર અ પાવરફુલ પર્સન. સમર્થ પુરુષો પાછળ ના જુએ, આગળ આગળ જે થવાનું તે થઈ ગયું, બટ નાઉ ગો અહેડ. એન્ડ ધેટ ઇઝ અ એ માણસને કોન્ફિડન્સ વાળો માણસ કહેવાય, તો જ એ માણસ પાસ્ટને ભૂલી શકે, નહીં તો ભૂલી શકે નહીં. જેટલું તમે વાગોળ વાગોળ કરશો એટલા તમે વર્તમાનમાં રહી જ નહીં શકો, કારણ કે પાઠનું પૂરું થવાનું નથી. ઉપર જાવ ત્યાં સુધી જો જોવું હોય તો. એટલે આપણે કોઈ વર્તમાનમાં તો રહેવાનું જ નહીં કાયમ માટે. આપણે શેમાં રહેવાનું? અને દાદા ભગવાન કે વર્તમાનમાં વર્તે સદાશો, પણ આપણે તો ભૂતકાળમાં વર્તે સદાશો મહાત્મા. પણ એ થયું ને, ઓટોમેટિક થઈ જાય છે. તમારી વાત સાચી છે, પણ ઓટોમેટિક જ સંસાર આટલા ભવોથી સંસાર ભૌતિક દર્શાનો જ સંચોચાયેલો છે. હમણાં માણ મળ્યું છે, હમણાં થોડી થોડી સમજ પડી છે, એટલે બાળપોતીના ક્લાસમાં જઈને આપણો ઉપયોગ સેટ કરવાની ટ્રાય કરી. એટલે 5-7 વર્ષની જે આ અનુભવ થયો હોય એની પાવર અને આટલા જન્મોનો જે પાવર હોય એનામાં વચ્ચે ફેરતો હોય ને, હોય ને, એની ચર્ચા ચાલે છે. બરાબર છે. એટલે એ હજી એટલા નથી કહેતા કે આપણે એટલા ભાવ જોશે એ બધું અજ્ઞાનતાને નાશ કરવા માટે, કારણ કે એકવાર સમ્યક દ્રષ્ટિ બેસી ગઈ ને ઉપાદન મનસે ઉપર જવા, એટલે તરત જ પછી હોલસેલમાં મનસે નીકળવા. બરાબર છે. કારણ કે દ્રષ્ટિ ગોઠવાઈ જશે, જેમ વપરાશે ને જેમ ઉપયોગમાં એનું પરિણામ પ્રોપર આવતું જશે ને દેખાતું જશે, એટલે સ્પીડ મનસે વધવા. હા, પણ અમે એ જંકશન ઉપર ઉભા છે. એટલે શું આ ફાઇલની વાત કરું છું? બરાબર છે. એક રોંગ બિલીફ, એક રોંગ બિલીફ તમારી વિઝનમાંથી ડિમોલિશ થઈ ગઈ. વિઝનમાંથી વિથ ધ હેલ્પ ઓફ સાયન્ટિફિક વિઝન તો તમારા લાખો અવતાર કપાઈ ગયા, કારણ કે હવે એના બેઝ ઉપર કર્મ બંધાવવાના નહીં. એક રોંગ બિલીફ સાયન્ટિફિકલી વિઝનથી ડિમોલિશ થઈ ગઈ. કેવી? શ્રદ્ધાથી નહીં, પાપ પુણ્યના પ્રાયશ્ચિતથી નહીં, સાયન્ટિફિકલી. એ અજ્ઞાનનો પાયો ખલાસ થઈ ગયો એ વ્યૂ પોઈન્ટથી. એટલે લાખો અવતાર તમારા પછી ગયા કે જેના આધારે તમારા નવા કર્મો બંધાતા હતા. એવડી ગયું, એક જ બિલીફ તૂટી તો. હા, એવી જેટલી પણ બિલીફો કાયમ માટે તૂટશે, કારણ કે યુનિવર્સલ ટ્રુથનો બેઝ હોય તો જ પરમેન્ટલી તૂટે. રિલેટિવ બેઝ હોય તો પરમેન્ટલી ના તૂટે, ટેમ્પરરી તૂટે. આ પ્રતિક્રમણ એ ટેમ્પરરી પ્રયોગ છે. કેવો છે? દોષો થાય માફી માગવી, દોષો થાય માફી માગવી. જ્ઞાની કે શું એવું જ્ઞાન મેળ કે દોષો ઉભા જ ના થાય. શું ના થાય? એ વિઝન પાવરફુલ કર ને. આ તો કે છે કે ભૂલ કરવાની પછી માફી માંગવાની, ભૂલ કરવાની પછી માફી માંગવાની. પણ આ ચર્ચા થઈ એ પ્લેટફોર્મના હિસાબે આ બધા ઝીણા ઝીણા આ બધા પોઈન્ટ નીકળ્યા. આ ચર્ચા થઈ એટલે ઉઘાડા થયા. એટલે ચર્ચા થઈ એટલે ઉઘાડા થયા, એ તો બરાબર છે. પણ આ ઉઘાડા થયા એનું કારણ તમને ચર્ચા આ પ્રશ્નનો જવાબ આપનાર ભેગા થયા એટલે. બરાબર છે, બરાબર. નહીતર પહેલું જ કહી દે કે આ કરો છો, બરાબર છે, રાગે પડી ગયું પછી આગળ આવતું નહીં. પછી બરાબર છે. સદ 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 તો તમે જે જવાબ લઈને આવ્યા છો એમાંથી પાછો હું આગળ લઈ જઉં. તમે પ્રોસેસ બતાડો છો કેવી રીતે આગળ જવું, ખ્યાલ આવી ગયો. પણ એટલે એના આધારે ખ્યાલ આવશે. એટલે વિજ્ઞાન બહુ કામ કરશે, જોજો તો ખરા. આખા વિશ્વનું પૂઠ્યું બદલાઈ જશે આ સાયન્સથી.
લોકો મને કહે છે કેવી રીતે બદલાય, મેં કીધું કેમ ના બદલાય, એક આ સૂર્ય આખા દુનિયામાં પ્રકાશ આપે છે, બોલતા નથી, કેલાક જોઈએ, એક જ કાપી છે, એવો એક જ સમર્થ જ્ઞાની કાપી છે આખા દુનિયાની દ્રષ્ટિ બદલવા માટે, પણ એ રિવોલ્યુશન કહેવાય ને, શું કહેવાય, રિવોલ્યુશન કહેવાય, બધાની દ્રષ્ટિ રાતોરાત બદલાઈ ના જાય પણ બદલવાની પ્રોસેસમાં આવે, ધીમે ધીમે પેલું ખોટું છે, ખોટું છે, બરાબર નથી, સૈદ્ધાંતિક નથી, એવું લોકોને સમજાતું જાય એને રિવોલ્યુશન કહેવાય. આજે કહીએ એટલે કાલે અસર ના થઈ જાય, પણ રિવોલ્યુશન કેવું આવે, ધીમું ધીમું આવે. પણ લોકોને આજે હિન્દુસ્તાનની અંદર જે ધર્મગુરુઓ, જે પ્રવચનકારો, જે ઉપદેશકો પોતાના પ્રવચનમાં, ઉપદેશમાં વિજ્ઞાન શબ્દ પૂરતા નતા, એ બધાને હવે બોલવા પડે છે. ધેટ ઇઝ ધ સ્ટાર્ટ ઓફ રિવોલ્યુશન ઓફ ધ યુનિવર્સલ ટ્રુથ સાયન્સ. જે શબ્દ તમને વિજ્ઞાન શબ્દ પ્રવચનમાં સાંભળવા જ મળતો નતો, એ લોકો વિજ્ઞાન શબ્દ એની વે પણ કોઈ પણ એંગલથી બોલતા થયા, જે શબ્દ જ નતો, જે તમે ટીવીમાં પણ સાંભળો, યુટ્યુબમાં પણ જુઓ, લોકો વિજ્ઞાન શબ્દને બોલતા થયા, આને રિવોલ્યુશન કહેવાય. હવે એક્ઝેક્ટ વિજ્ઞાન આવતા તો વાર લાગશે, પણ આ વિજ્ઞાન શબ્દ આવ્યો કે નહીં, નહીતર ક્રિયા શબ્દ જ હોય ધર્મમાં, શું હોય, આમ કરો ને આમ ના કરો, આ જ સબ્જેક્ટ હોય, વાવેતર ચાલુ થઈ ગયું. હા, હવે વિજ્ઞાન શબ્દ બોલે છે એટલે પાછો એમાંથી કોઈક સમજાવ નીકળશે કે વિજ્ઞાન એટલે શું, વિજ્ઞાન એટલે સિદ્ધાંત, પાછા સિદ્ધાંત કોણ, એમ પછી વિચારક માણસ એમાંથી પાછા નીકળશે. બધા વિચારક હોય એવું જરૂરી નથી, પણ આ રિવોલ્યુશન આવ્યું, શું આવ્યું, એટલે આ બહુ મોટા બીજ નંખાઈ ગયા. શું નંખાઈ ગયા, એના ફળ આવતા તો વાર લાગશે, પણ આ બીજ નંખાયા એ જેવી તેવી વસ્તુ છે. લોકોને ફરજિયાત વિજ્ઞાન શબ્દ કોઈ પણ એંગલથી બોલવો પડે, એ વિજ્ઞાનનો કેટલો પાવર છે, ના સમજાયું, નહીતર પેલા બોલતા જ નતા, કોઈ વિજ્ઞાન શબ્દ જ નતો બોલતા, ધર્મમાં વિજ્ઞાન શબ્દ જ ના હોય, ધર્મમાં તો સાચું અને ખોટું, સારું અને ખરાબ, પાપ અને પુણ્ય, રિચ્યુઅલ્સ, આનું જ ઇમ્પોર્ટન્ટ હોય, સમજાય છે, એટલે આવું છે. એટલા માટે ઉદય કર્મનો ગર્વ કોને કહેવાય, ઉદય કર્મનો ગર્વ કોને કહેવાય, ઉદય કર્મનો ગર્વ, ગર્વ શબ્દ સાંભળો છો કે નહીં સાંભળ્યો, પ્રાઇડ, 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 જે જે ઉદય કર્મનો ગર્વ એટલે પોતાપણો, શું કહેવાય, મન વચન કાયાથી જે કંઈ થઈ રહ્યું છે એમાં મેં કર્યું માનું એનું નામ પોતાપણો. જેને જ્ઞાન પ્રાપ્ત થયું છે એને પોતાપણું કહેવાય, જેને પ્રાપ્ત નથી થયું એને કર્તાપણું કહેવાય. ના સમજાય, જેને જ્ઞાન નથી એને ક્રિયામાં કર્તાપણું કહેવાય, જેને જ્ઞાન છે છતાંય માને છે કે મેં કર્યું એને પોતાપણું કહેવાય. સમજાય છે, એ એટલે કર્તાપણા કરતા ઓછી જવાબદારી પોતાપણામાં આવે. એની પાસે જ્ઞાન છે પણ જ્ઞાનનું એપ્લિકેશન ખોટું છે, શું છે, પેલા પાસે તો જ્ઞાન જ નથી, એટલે જે કર્મની સ્ટ્રેન્થ 100% આવે અને માઇન્ડ આવે, શું આવે, પોતાપણામાં કર્તાપણા જેટલી ના આવે. આત્મા અને કર્મને કેવો સંબંધ છે, આત્મા અને કર્મને કેવો સંબંધ છે, તો કે છે કે આત્મા અને કર્મને કોઈ સીધો સંબંધ નથી, કોઈ સીધો સંબંધ નથી, પણ આત્મા વગર કોઈ જીવ કર્મ બાંધી શકે નહીં ને આત્માની હાજરી વગર કોઈ પણ જીવ કર્મને ભોગવી શકે નહીં. આ સનાતન સત્ય છે. અને આત્માને કર્મ બાંધવા માટે દેહની હાજરી પણ એટલી જ જરૂરી છે. દેહ અને આત્મા બે હોય અને અજ્ઞાનતા હોય તો જ કર્મ બંધાય. એકલો આત્મા હોય તો પણ ના બંધાય અને એકલું બોડી હોય તો પણ ના બંધાય. એટલે કર્મ બાંધવા માટે આત્મા અને દેહ આ બે ફિઝિકલ આ બે વસ્તુ હોવી જોઈએ અને ત્રીજું શું હોવું જોઈએ, અજ્ઞાનતા, તો કર્મ બંધાય. સમજાય છે મારી વાત, બને વાત સમજાય. સ્વામી તો આ પોઈન્ટ ઉપર ચિત્તનો કેટલો ભાગ છે,
ચિત્ત એટલે જ્ઞાન દર્શન, તમારું જે જ્ઞાન દર્શન છે પુરુષાર્થમાં આવે. પણ ચિત્ત પણ આમાં ભાગ ભજવે છે ને? ભજવે ભજવે. આ જ્ઞાન દર્શન કહીએ છીએ જ ચિત્ત. જ્ઞાન દર્શન કહીએ છીએ, ઉપયોગ કહીએ છીએ, એપ્લિકેશન કહીએ છીએ, એ બધું ચિત્તમાં જાય. પુરુષાર્થ વાળું ચિત્ત કયું? પુરુષાર્થ વાળું. ડિસ્ચાર્જ નહીં, ડિસ્ચાર્જ વાળું ચિત્ત તો રિલેટિવ સત્ય બતાવે. પુરુષાર્થ વાળું ચિત્ત તમારું આજનું જ્ઞાન દર્શન જે જીવતું છે એનો ઉપયોગ કરે. પછી તો ચિત વસ્તુ શું છે? એ દ્રવ્ય છે. જ્ઞાન દર્શન નો સરવાળો, સરવાળો એ દ્રષ્ટિ, દ્રષ્ટિ રૂપે તું પણ એ કોઈ તત્વ છે જેવી રીતે એ લાઈવ લાઈવ દીવા જેવું તત્વ છે કોઈ કે એ ચાર્જ કરી શકે છે. ચિત એટલે, ચિત એટલે શું કહેવાય કે આત્માના પ્રકાશની અંદર અહંકારના માધ્યમ થ્રુ જે કંઈ દેખાય છે, જે કંઈ સમજાય છે એના આધારે એનું આ જ્ઞાન દર્શન ઊભું થયેલું છે. શું છે? જ્ઞાન દર્શન. મૂળ પ્રકાશ આત્માનો, પણ એ પ્રકાશ અહંકારના મીડિયા થ્રુ એક્ટ કરે છે, વપરાય છે. શું છે? વપરાય છે. એટલે હવે જે કંઈ જુઓ છો એ તમે અવસ્થાને જુઓ છો. શેને જુઓ છો? અવસ્થાને જુઓ. એ બધું અહંકારના આધારે ઉત્પન્ન થતી બુદ્ધિથી આ જ્ઞાન દર્શન તમારું અત્યારે કામ કરે છે. હવે દાદા ભગવાને આ એક્ઝામ્પલ આપ્યો છે કે મેં મૂળ પ્રકાશ એટલે શું અને અહંકારના માધ્યમ થ્રુ પ્રકાશ થાય એને શું કહેવાય. એના માટે દાદા ભગવાને એક્ઝામ્પલ આપ્યો છે કે દાખલા તરીકે સૂર્યનારાયણનો પ્રકાશ એને મૂળ પ્રકાશ કહેવાય, અને એ પ્રકાશ આપણા અરીસામાં પડીને ઘરમાં આવે તો એને ઇનડાયરેક્ટ પ્રકાશ કહેવાય. કેવો કહેવાય? સમજાય છે કે નહીં? રિફ્લેક્શન. અરીસામાં પ્રકાશ પડે સૂર્યનારાયણનો, ને એનો પ્રકાશ પછી ઘરમાં આવે એંગલથી મૂકો તો એને શું કહેવાય? ઇનડાયરેક્ટ પ્રકાશ. ડાયરેક્ટ ડાયરેક્ટ નહીં, એટલે ઇનડાયરેક્ટ પ્રકાશ એ બુદ્ધિ કહેવાય. શું કહેવાય? બુદ્ધિ. અને ઇનડાયરેક્ટ પ્રકાશનું જે મીડિયા છે એને અહંકાર કહેવાય. અત્યારે હું દુનિયા સમજું છું મારી બુદ્ધિ પ્રમાણે. શેના પ્રમાણે સમજું છું? બુદ્ધિ. પણ બુદ્ધિની પાછળ હું છું એને અહંકાર કહેવાય. એનો મેઇન ગેટ કીપર અહંકાર છે. અહંકાર જ છે ને. અહંકાર ના હોય તો તમે શૂન્ય છો. અહંકાર ના હોય તો તમે શૂન્ય છો રિલેટિવ શબ્દમાં, અને આધ્યાત્મિક દ્રષ્ટિએ પૂર્ણ છો. બરાબર. અને અહંકાર છે તો તમે આ જગતની અંદર કોઈ પણ લેવલ ઉપર છો. જે અહંકાર છે તે જ્ઞાનીઓને પણ અહંકાર છે એનું લેવલ છે. એટલે કે અહંકાર જેટલો નાશ કર્યો, અજ્ઞાન જેટલું નાશ કર્યું છે એ એનું લેવલ છે. હજુ બાકીનું અજ્ઞાન નાશ કરવા માટેનો અહંકાર છે પાછો. સમજાય છે કે નહીં? આપણે અહંકાર ખલાસ થઈ જાય તો અત્યારે અહંકારથી ચલાવીએ છીએ આપણે. અહંકાર વગર પુરુષાર્થ કોઈ જીવ કરી શકે નહીં કોઈ પણ પ્રકારનું. અજ્ઞાની ના કરી શકે, જ્ઞાની ના કરી શકે, વિજ્ઞાની ના કરી શકે. પુરુષાર્થ શબ્દ માટે અહંકાર જોઈએ, સ્વભાવ માટે અહંકાર ના જોઈએ. આ બધી વસ્તુ સિદ્ધાંતમાં સમજો તમને ખબર પડે. તમે સ્વભાવ માટે ના જોઈએ એટલે તમે દ્રષ્ટિ માટે કહો છો. દ્રષ્ટિ જે પુરુષાર્થ છે એ બધો અહંકાર સહિત જ હોય, પણ અહંકારની કેટેગરી તમારા જ્ઞાન દર્શન ઉપર આધારિત છે. હું ચંદુલાલ છું અને આ મારું છે એ અહંકાર છે, અને હું શુદ્ધાત્મા છું અને ચંદુલાલ ફાઇલ નંબર એક છે એ અહંકાર છે. સમજાય છે? પેલો અહંકાર સંસાર વધારવાનો છે, આ અહંકાર સંસાર સમાપ્ત કરવાનો છે. પણ બે પુરુષાર્થની અંદર અહંકાર જોઈએ, અહંકાર વગર પુરુષાર્થ હોઈ શકે નહીં. હા, પછી સેમી ટાઇટલ જુદી વસ્તુ, પણ કોમન ટાઇટલ તો એક જ છે ને. એટલે આમ રાજેશ નાઇફ જેવું કે તમે આ બાજુ મીટ કાપો છો કે શ્રીફર સુધારો છો પ્રભુને ધરવા માટે, કઈ દિશામાં તમે એ અહંકાર વાપરો છો એ નક્કી કરે છે. બરાબર છે. એ તમારો પુરુષાર્થ. એટલે તમારો સંસાર વધે
આવી બધી ભ્રાંતિ પહેરી ગઈ છે તો પછી મારે ઘા માર માર કરવા પડે છે કે ગયો હોય તો પછી પુરુષાર્થ કોણ કરશે હવે. એટલે સમજણ નથી ને આમાં. શું છે કે આ બધી વસ્તુઓ સાંભળેલા અને વાંચેલા શબ્દો છે ને એ તકલીફ છે. જો દર્શનમાં સિદ્ધાંત સમજાયો હોય તો ગમે તે વાક્ય બોલ્યા હોય આપણને શું વાંધો છે, પણ સિદ્ધાંત શું કે છે એ આપણે સમજવાનું છે. પછી ક્યાં શું બોલ્યા છે ને શું લખાયું છે એ આપણો ઇમ્પોર્ટન્ટનો પ્રશ્ન નથી. સાયન્સ શું કે છે ધેટ્સ ઇટ. કારણ કે આપણે સાયન્ટિસ્ટ બનવું છે. શું બનવું છે? શું બનવું છે? હવે કોઈએ દાદા ભગવાનને કીધું હોય કોઈ મહાત્માને કે દાદાજી મારું મન છે ને હમણાં નોકરી જતી રહી છે અને ઠેકાણે રહેતું નથી, હું બહુ ભૂલવા માંગુ છું તોય મારું મન ઠેકાણે રહેતું નથી, તો કૃપા કરી ઉપાય બતાવો. એટલે દાદા ભગવાન પછી કે રોજની તું 11 માણા ગરજે ત્રિમંત્રની, બોલતા નથી બરાબર. હવે આ સાયન્સ છે ના રોગની દવા. હવે આપણે નિરોગી હોય તો એ કરીએ કેમ? તો કે દાદા ભગવાને કીધું છે ને. પણ ના સમજાયું. હવે આ કેમ કરે છે? તો કે સાયન્સ સમજાયું નથી. જો સાયન્સ સમજાય તો ખબર પડે કે આ રોગની મેડિસિન છે, એ રોગી માટે કરે છે, પણ મને રોગ નથી તો મારે જરૂર છે ના. પણ આ ક્યારે સમજાય? સાયન્સ સમજાય તો. એટલે આપ એ કહેવા માંગો છો કે જે વચ્ચે વાળો જે છે, જેને આપણે અહંકાર કહીએ છીએ, લાઈવ ઈગો કહીએ છીએ, પ્રતિષ્ઠિત આત્મા કહીએ છીએ, બાવો કહીએ છીએ, એને એની દ્રષ્ટિ યા તો અજ્ઞા એટલે કે સંસાર લક્ષી છે, પ્રકૃતિ લક્ષી છે, રાઈટ? તો સંસાર બાંધે છે. અને એની જ દ્રષ્ટિ જ્યારે આત્મલક્ષી થાય છે એટલે કે પ્રજ્ઞા દ્રષ્ટિ આવે છે, ત્યારે એ આ જ્ઞાનના માર્ગે આગળ વધે, વિજ્ઞાનના માર્ગે. એટલે જંકશન એક જ છે પ્રતિષ્ઠિત આત્માનું, એને ડિસાઇડ કરવાનું છે કે વિચ વે એની દ્રષ્ટિ છે. પ્રતિષ્ઠિત આત્માનું બીજું નામ આપ્યું લાઈવ ઈગો. શું કીધું? લાઈવ ઈગો. ધેટ્સ ઈટ. પછી એ સંસાર લક્ષી પુરુષાર્થ કરે કે આત્મા લક્ષી કરે? પણ એ જીવતો હોય તો કરે ને. નીચે નિશ્ચય કોણ કરે? ભાવ કોણ કરે? ઉપયોગ કોણ કરશે? જો અહંકાર ના આવે તો કોણ કરશે? એટલે એનો અર્થ એ થયો બોડી તો મિકેનિકલ છે ને, આત્માને પુરુષાર્થ હોય નહીં તો પછી કરશે કોણ અહંકાર ના હોય તો? તમે જે કહો છો એમાંથી મર્મ નીકળે કે જીવતો દીવો લઈને ઈ ઊભો છે કે આ બાજુ કરે કે આ બાજુ કરે, ગમે તે બાજુ. એટલે એને સમજવું પડે કે એનો જે બાજુ છે એ પ્રજ્ઞા બાજુ છે, એનો પોતે જે શુદ્ધ આત્મા છે એ બાજુ, કર્મો જે ઊભા થાય એ બધા એ બાજુ હેલ્પફુલ થાય એ માટે કરવાનો. એટલે એ તમે જીવતો ઈગો કહો છો, જીવતો દીવો એટલે એ તત્વ ત્યાં લઈને બેઠું છે. એટલે કોક ચાર્જ કરનાર તો એ ત્યાં ચિત્ત બેઠું જ સાથે. ચિત્ત હોય ચિત્ત એટલે જ્ઞાન દર્શન. તો તમે એક જગ્યાએ સમજાવ્યું તું કે સાંભળ્યું ને મારી ભૂલ થતી હોય તો માફ કરજો, પ્રસંગમાં કે કર્મ જે પછી લખાય છે એમાં ચિત્તનો ભાગ છે. ચિત્ત એટલે જ્ઞાન દર્શનનો ઉપયોગ છે એમાં. અને પછી તમે એની પુરુષાર્થ કેદ કરી શકો, પણ તમે એની પછી વ્યાખ્યા પણ આપી હતી એની કેવી રીતે જાય છે આગળ ને ચિત્તની શુદ્ધિ કેવી રીતે થાય. એ ડિફિકલ્ટ છે કે ડિફિકલ્ટ? સિમ્પલ જ છે. ચિત્ત એટલે આપણે આગળ આ વાત કરી, જ્ઞાન દર્શન ની વાત કરી, અજ્ઞાન ની વાત કરી, પછી અજ્ઞાન પછી તમારું જ્ઞાન દર્શન હોય, આ બધી મેં છેક ટોપ ટુ બોટમ સુધી બધી વાતો મેં કરી છે. આગળ હું બોલી જ ગયો, આ બધી જ વસ્તુ બોલી ગયો. કર્મ કેવી રીતે બંધાય છે એની પ્રક્રિયામાં મેં ટોપ ટુ બોટમ બધા જ મુદ્દા કહી દીધા, એક પછી એક બધા સાંભળે છો બધા. કર્મ ભાવ થી બંધાય છે, ભાવ આશયથી છે, આશયની પાછળ અજ્ઞાનતા છે, અજ્ઞાનતાને કારણે રાગ દ્વેષ થાય છે, રાગ દ્વેષ મિથ્યા જ્ઞાનને મિથ્યા દર્શન છે, મિથ્યા દર્શન મિથ્યા જ્ઞાનને ચિત્ત કહેવાય, સમ્યક જ્ઞાનને સમ્યક દર્શનને પણ ચિત્ત કહેવાય. એટલે જેવું જ્ઞાન દર્શન છે એ પ્રમાણે તમારી લિંક ચાલે. સ્વામીજી દાદાએ એક ડેફિનેશન આપી છે કે કર્મ માટે હુ ઇઝ ધ ફાધર એન્ડ હુ ઇઝ ધ મધર. એમાં મને એટલું ખ્યાલ છે કે લેંગ્વેજ ઇઝ ધ ફાધર અને અભિપ્રાયો, અભિપ્રાય ઇઝ ધ મધર. ઇઝ ઇટ કરેક્ટ? અભિપ્રાય છે એ કર્મની મધર છે
અને લેંગ્વેજ એ કર્મનો ફાધર છે, એ શું છે સમજાવો. ઓપિનિયન ઇઝ ફાધર એન્ડ લેંગ્વેજ ઇઝ અ મધર, ધેટ્સ ઇટ. યા, એને વાંધો નહીં. તો એટલે ઓપિનિયન જે છે પછી એ લેંગ્વેજમાં કન્વર્ટ થાય એમ. એટલે તો ડિસ્ચાર્જના ભાગને, ડિસ્ચાર્જ ભાગ છે એને ડિસ્ક્રાઇબ કર્યું છે કે તમારા મનમાં પહેલાં ઓપિનિયન હોય, પછી એ ઓપિનિયન ફિઝિક સ્પીચથી તમારાથી બોલાય છે, એને લેંગ્વેજ કહેવાય. પણ પેલું ફાધર છે ને આ મધર છે, મધર એટલે સ્પીચમાં જન્મ થયો. તો જ બહાર પડે ને, બહાર કેવી રીતે પડે, અંદર હોય પણ બહાર પડે તારે જન્મ કહેવાય ને, બરાબર. એટલે પેલું ઓપિનિયન ને ફાધર કહેવાય ને લેંગ્વેજ ને મધર કહેવાય. અંદર આપણને ઉભો થાય કે અક્કલ વગરનો છે તો કોઈ વાંધો નહીં, કારણ કે ફાધર છે પણ મધર નથી ને, બરાબર, બોલતા નથી. પણ જો પછી મધરમાં આવે તો શું થાય, તો પછી બીજ. આ બધું સાયન્સ સમજો તો દાદા બોલી તો ગયા કે ઓપિનિયન ઇઝ ફાધર, પણ આપણે વિચારવાનું નહીં ને, ગળી જ જવાનું, જે બોલે ગળી જ જવાનું, પછી શું થાય. અને આ સમયે જો દાદા ભગવાનને બહુ સરસ કીધેલું, આ અમારી હાજરીમાં નીકળેલી વાત છે અને બધા સિનિયર મહાત્માઓની વચ્ચે મારા બરોડાની અંદર દાદા ભગવાને કેટલાક મહાત્માઓએ કીધું, 85ની વાત કરો છો કે દાદા તમે કહો છો સાયન્ટિસ્ટ ભેગા કરો મારે સાયન્સ આપવું છે. તો દાદા અમે તો આટલા વર્ષથી 15-20 વર્ષથી જૂના છે મહાત્માઓ બધા, તો અમને સાયન્સ આપો ને, કે છે તમે સાયન્ટિસ્ટ ભેગા કરવાની વાત કરો છો. દાદા કે તમને સાયન્સ આપીને શું કરું, હું જે બોલું છું ગળી જાઉં છું અને કોઈ પૂછે એટલે ઓકી નાખો, તમારે સાયન્સ ક્યાં આવ્યું, આના કરતા તો કેસેટ સારી, બોલતા નથી. હું જે બોલું છું એ તમે ગળી જાઓ છો અને પૂછે એટલે કોઈ ઓકી નાખો, એમાં સાયન્સ આવ્યું. એ તો કેસેટ એ જ કામ કરે છે, ટીવી એ કામ બધું એ જ કરે છે, જે બોલો છો એ પાછું રિપીટ થાય છે. સ્વામી સાયન્સ ક્યાં આવ્યું, સાયન્સ ની અંદર સાયન્સ કોને કહેવાય, હું જે કહું છું એના ઉપર તમે રિસર્ચ કરો, પછી રિયલાઇઝ એપ્લિકેશન કરો, પછી રિયલાઇઝ કરો ને ત્યાર પછી તમે પ્રોજેક્ટ કરો, ત્યારે એને સાયન્સ કહેવાય. સાયન્સ રિપીટેશન ના હોય, કોઈ પણ સાયન્સ આગલા સાયન્સની વાતને રિપીટેશન કરે તો એને સાયન્ટિસ્ટ કહેવાય, એને તો ટીચર કહેવાય સાયન્સને. સાયન્ટિસ્ટ એટલે પોતાનું રિસર્ચને, પોતાના રિયલાઇઝેશનને પોતે એક્સપ્લેન કરે છે ઇન હિઝ ઓન લેંગ્વેજ. શું કીધું, ઓન લેંગ્વેજ એન્ડ ઓન એક્ઝામ્પલ, ત્યારે એને સાયન્ટિસ્ટ કહેવાય. ઓન એક્સપિરિયન્સ, હા ના, નહીં તો સાયન્ટિસ્ટ કેવી રીતે કહેવાય. એટલે ગમે તે શબ્દ બોલે, ગમે ત્યાં લખેલા હોય, પણ એ એના સાયન્ટિફિક વિઝનથી જ વાત કરે. એવું ના કે પેલી વાત લખી છે બરાબર છે, બરાબર પણ ના કે ખોટી પણ ના કે, સાયન્સ આવું કહે છે. શું કહે, હવે તમારે એક્સેપ્ટ કરવું કે ના કરવું એ તમારી મરજી, પણ સાયન્સ આવું કહે છે. તમે મને જે દાખલો આપ્યો કે દાદાજી કે હું તમને જે કહું છું તમે દવા પી જાઓ છો, તો તમારો અભિપ્રાય અમારા બધા માટે શું થાય, તમે અત્યારે દવા આપી રહ્યા છો અમે શું કરી રહ્યા છે. તમારે હું તમને આપું છું તે વિઝન આપું છું. શું આપું છું, મેં 3 વસ્તુ કીધી છે, હું આપું છું એ સાયન્સ છે, એ સાયન્સને તમારે અત્યારે સાંભળવાનું છે, ઘેર જઈને વાગોળવાનું છે. સાંભળો છો એને શ્રુત જ્ઞાન કહેવાય, ઘેર જઈને વાગોળશો એને મતિ જ્ઞાન કહેવાય, સંજોગોમાં વાગળેલું ઉપયોગ કરશો એને પુરુષાર્થ કહેવાય, અને પુરુષાર્થથી જે પ્રાપ્ત થાય એને અનુભવ કહેવાય. આને સાયન્ટિફિક પ્રોસેસ કહેવાય. હવે મારેલું ગળી જાઓ અને પછી કોઈ પણ ઓકી નાખો તો એને સાયન્સ ના કહેવાય. પ્રભુ આમાં તમે જે વાત કરીને એમાંથી જુદા જુદા પિજન હોલમાં હોલ્સની જેમમાંથી બધા પિલર્સ મળે છે, એવી રીતે તમે થાંભલા કીધા ને શરૂઆતમાં જ્ઞાનના અને જ્ઞાનના. હવે જેવી રીતે સાયન્સમાં કેમિસ્ટ્રીમાં આપણે તત્વની જે અહીંયા ફાર્માસિસ્ટ બેઠા હશે એ બધા કહી શકશે, જેવી રીતે એલિમેન્ટ્સનું આખું ચાર્ટ બનાવ્યું છે, પિરિયોડિક ટેબલ કહેવાય છે, એમાં કંઈ 100-110 મળ્યા છે બધાની ક્વોલિટીઝ ને બધું જે કાયમના છે. હવે એના ઉપરથી શેડબેડ થઈને બધા પરિણામો જુદા નીકળે છે. એવી રીતે આ પાકું સાયન્સ છે તો આપણે થોડીક વાર વાત થઈ હતી કે એનું એક ફેમિલી ટ્રી જેવું કરી બનાવીને ક્યાંથી ઉત્પત્તિ કરીને જે હોય તો આપણે એક એવું કંઈક ઊભું કરીએ કે જે પેપર ઉપર લખી શકાય, મને દેખાય છે. પણ તૈયાર કરો ને, હું ના નથી પાડતો, એટલે તેમાં કંઈ કરેક્શન કરવાનું હશે કે કંઈક ક્વેરી હોય તો મને પૂછજો, વાંધો નથી. મને 2-5 જણા જે આમાં જે આગળ પડતા હોય
એનો ફાળો હોય તો ફળીભૂત થવાની આશા વધારે રહે. તો આપણે તૈયાર કરવાનું, સંજોગો બધા ભેગા થઈ જાય. સમજો, હું નક્કી કરું કે ભાઈ લંડનમાં 500 માણસ ભેગા થાય તો જ મારે આવવું, હાથ ભવે ના થાય. પણ હું આવું તો આજે હાથના હાથ શું થાય, બોલતા નથી બધા. વેન યુ સ્ટાર્ટ ઇટ, ઓલ રિલેટેડ સર્કમસ્ટાન્સીસ ઇઝ, તમે બધા ભેગા થઈ જાય. પણ તમે એટલે તો કીધું કે જિંદગીમાં એક વસ્તુ નક્કી કરો કે મારે શરૂ કરવું છે. બધા સંજોગો ભેગા થાય તો જ હું કાર્ય કરું, એ કાયર માણસોનું કામ છે. શું છે? સુરવીર શું કે? શૂન્યમાંથી સર્જન કરવું છે. શું કે છે? બરાબર છે, એબ્સોલ્યુટલી રાઈટ. મારો આશય ચોખ્ખો છે, કુદરત સંજોગો ભેગા કરી આપશે. મારો આત્મવિશ્વાસ છે કે કામ થશે, અને એ આત્મવિશ્વાસ મારો અનંત શક્તિ વાળા આત્માની હાજરીમાં છે. બાકીનું કામ કુદરતનું છે. કોનું છે? પણ તમને તમારા ઉપર વિશ્વાસ ના હોય તો શું થાય? જીવતું એક્ઝામ્પલ જ છે ને, મોદી સરકાર, મોદી સરકારનું જીવતું એક્ઝામ્પલ જ છે ને અત્યારે. એના સંજોગો તમે જુઓ ને કેવા વિપરીત છે. એટલે કોન્ફિડન્સ એ મહત્વની વસ્તુ છે. સર્કમસ્ટાન્સીસ ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ સર, કોઈનાથી. આત્મવિશ્વાસ બહુ મોટી મૂડી છે સાહેબ. રામ એન્ડ કૃષ્ણ એન્ડ મહાવીર, દે આર સક્સેસ ઇન હિઝ લાઈફ બીકોઝ ઓફ કોન્ફિડન્સ, નોટ બીકોઝ ઓફ સર્કમસ્ટાન્સીસ આર ફેવરેબલ. સમજાય? બધા સંજોગો એમને ફેવરેબલ નહોતા, અને રામ અને કૃષ્ણની વાત સાંભળનારા 25 માણસે નહોતા. બટ વાય દે આર સક્સેસ ઇન હિઝ લાઈફ? બીકોઝ ઓફ હિઝ સેલ્ફ કોન્ફિડન્સ. સમજાય છે? એટલે સંજોગોના આધારે મારો આત્મવિશ્વાસ ના હોય, મારા આત્મવિશ્વાસના આધારે સંજોગો ભેગા થાય. શું થાય? આ તો કે સંજોગો ભેગા થાય તો હું કામ, એ તો કાયરતા છે. શું છે? માણસ, તમે યુ કેન સી ધ ગ્રેટ પીપલ, એ શૂન્યમાંથી આગળ આવ્યા છે. હવે પહેલે જ નક્કી કરે કે આવું થાય તો જ હું કરું, તો ના થાય, એ તો કાયરતા કહેવાય. પણ એ દાખલાને જ્યારે અનુભવ થાય કે આ બધા માન પુરુષો થયા, કેવી રીતે થયા, જ્યારે એનાલિસિસ કરીએ ત્યારે એના દરવાજાને બારીઓ ખુલ્લા થતા જાય કે આ આ આ આ બધું કર્યું એનાથી સિકંદર બન્યા. અને એ આપણામાં વસો, પછી આપણો ધ્યેય નક્કી કરે. પછી તમે કીધું સર્કમસ્ટાન્સીસ કુદરત એને ગોઠવી દેશે. બરાબર છે, ખબર છે. એટલે તમારું આપણું કામ શું છે કે નક્કી કરી અને આગળ વધો. બાકીના બધા સંજોગો કુદરત ગોઠવશે. કોણ ગોઠવશે? તમને તમારી જાત ઉપર વિશ્વાસ ના હોય તો કોઈ શું કરે? આ તો આપણે બધા મહાત્માઓ કેવા છે, કેટલા બધા પાવરફુલ છે. રોજ જે ચરણ દિન બોલીએ કે હું અનંત જ્ઞાન વાળો છું, અનંત દર્શન વાળો છું, અનંત શક્તિ વાળો છું, પણ મુશ્કેલી આવે તો શક્તિ ફોટા પાસે માંગવાની. કારણ કે તો પછી એવું બોલો ને કે ફોટો અનંત શક્તિ વાળો છે, વાંધો શું છે? બોલતા નથી બધા. જે બોલો છો એ માનતા નથી, જે માનો છો એ બોલતા નથી. હું બોલું છું કે હું અનંત શક્તિ વાળો છું, ને માને છે કોને? જેને પોતાને માને છે, એના માટે બોલતા નથી આપણે કે અનંત શક્તિ વાળો છે. શું કોમન સેન્સ વાળા માણસને ખબર પડી જાય કે મારી સમજણમાં વિરોધાભાસ છે, એટલે હું સક્સેસ જવાનો નથી. મારી સમજણમાં જ વિરોધાભાસ છે. શું છે? મારું ખુદનું અન્ડરસ્ટેન્ડિંગ જ ઇનકરેક્ટ છે. તો હાઉ આઈ કેન સક્સેસ ઇન માય લાઈફ? મારી સમજણ પરફેક્ટ હોવી જોઈએ કે નહીં? એ જ દ્વંદ હોય. કેવી છે? ડ્યુઆલિટી વાળી. ધેન વાય યુ આર સક્સેસ? તો તમે કઈ રીતે સક્સેસ જશો? ધેટ્સ ઇટ. એ તો કન્ફ્યુઝન છે. તમે કોઈને પગે લાગો, દર્શન કરો મંદિરમાં જઈને, ડઝન્ટ મેટર, એ તમારું ઉદય કર્મ છે 100%. એમાં ક્વેશ્ચન માર્ક નહીં. તમે રોજ પગે લાગો પોતાને કે મૂર્તિને, that is not a question mark. The question mark is at that time what is your belief. તમે જે ક્રિયા કરો છો એમાં બિલીફ છે કે હું અનંત શક્તિ વાળો છું, એમાં બિલીફ છે. એ વિઝન ઉપર ડિપેન્ડ છે, એક્શન ઉપર નહીં. આપણું જયારે એક્શન છે એ જો વિઝન છે તો દેટ ઇઝ રોંગ. એક્શન ઉદય કર્મ છે, અને વિઝનમાં સનાતન સત્ય હોવું જોઈએ. પછી ગમે ત્યાં જાઓ. સમજાય છે ને? એટલે પ્રશ્ન ક્રિયાનો નથી, પણ મારે સમજાવવા માટે આવો દાખલો આપવો પડે છે. એટલે ફોટાને પગે ના લાગવું,
મૂર્તિ ને પગે ના લાગવું, ધેટ ઇઝ નોટ માય, એ મારો સબ્જેક્ટ નથી. માય સબ્જેક્ટ ઇઝ કે તમારી ઉદય કર્મ ને આધીન તમે આવું કરતા હોય, એટલે કે મન વચન કાયા, તે વખતે તમારું વિઝન હોવું જોઈએ કે આ મન વચન કાયાનો ઉદય કર્મ છે અને મારા વિઝનમાં સ્પષ્ટ છે કે હું પોતે જ અનંત શક્તિ વાળો છું, બસ. પછી ક્યાં વાંધો છે? અને મેં સત્સંગમાં કેટલી વખત કીધું છે કે કોઈ પણ પ્રકારની શક્તિ માંગવી હોય તો અનંત શક્તિ વાળા એવા આત્મા પાસે માંગજો. એનાથી મોટો અથવા તો એનાથી પાવરફુલ આ બ્રહ્માંડમાં કોઈ છે નહીં. પણ જો તમને વિશ્વાસ ના હોય તો પછી જ્યાં વિશ્વાસ હોય ત્યાં માંગો. દેટ ઇઝ ધ સેકન્ડ ઓપ્શન. અંદર અનંત શક્તિ વાળો છે, જે બોલો છો એને ફોલો કરો. શું કહું છું? જે બોલીએ છીએ એને ઉપયોગ કરો. તમે કરશો જ નહીં તો અનુભવ ક્યારે થશે? આઈ થિંક એમ ઘણાને થાય છે કે અંદર છે અનંત શક્તિ વાળો, પણ હજી આપણું ખુલ્લું નથી થયું, પણ બીજાનું ખુલ્લું થયું છે એટલે આપણે એની પાસે જઈને માંગીએ, પણ એના અંદરના પાસે માંગતા હોય. માંગવાનો સવાલ નથી, સમજવા માટે ગમે ત્યાં જાઓ. પણ તેથી હું અનંત શક્તિ વાળો મટી જવું? હું તો એવું છે કે હું આત્માને ઓળખું છું માટે હું અનંત શક્તિ વાળો છું એવું મારું માન નથી. હું મૂર્તિને ઓળખું છું કે એની સાથે અનંત શક્તિ છે, હું ફોટાને ઓળખું છું કે એના અનંત શક્તિ છે, તો એ માગું છું ને, કારણ કે હું માનું છું. તો અહીંયા શું કરવાનું છે? બરાબર કીધું ના? સમજાયું? સમજાયું ને? હવે ચોક સાયન્સ તો એકદમ ક્લિયર કટ છે, ગોળ ગોળ. આપણી સમજણ જે છે ને એ રિલેટિવ સત્ય અમે એટલી પાકી થઈ ગઈ છે ને, આગળ જતું જ નથી આપણી સમજણ. પછી મારે ઘા મારી માઇન્ડ આગળ લઈ જવી પડે છે. ચલો આપણો સમય થઈ ગયો છે, પ્રાર્થના બોલે. હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ તેજ મારું સ્વરૂપ છે, મારું સ્વરૂપ શુદ્ધાત્મા છે. હે શુદ્ધાત્મા ભગવાન હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું. અજ્ઞાનતાએ કરીને અજાગૃતિએ કરીને મારાથી જે કંઈ પણ દોષો થયા છે અને થાય છે તે સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું હે પ્રભુ મને ક્ષમા કરો અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરું એવી આપ મને શક્તિ આપો હે શુદ્ધાત્મા ભગવાન આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ